બોલ્યા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મુખ્ય મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારું ઐશ્વર્ય અપાર છે. આત્મા ગુડાકેશ સર્વભૂતાશ્રય સ્થિતઃ અહમાદિષ્ટમ ચ ભૂતાનંત એવ ચ. હે અર્જુન, હું જીવ માત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા છું. હું જ સમસ્ત જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. આદિત્યાનામહં વિષ્ણુ જ્યોતિષાં રવિરંશુમાન મરીચિર્મરુતા તામસ્મિ આદિત્યોમાં હું વિષ્ણુ છું, જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું, મરુતોમાં હું મરીચી છું અને નક્ષત્રોમાં હું ચંદ્ર છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. ઓકે, તમારું બધાનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન મેંગલુરુ તરફથી. તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અને મને ખૂબ આનંદ થાય છે તમને બધાને આવકારતા. 10મું ચેપ્ટર લેવલ 2 પાર્ટ 1 માં પહોંચવું એ એટલું સરળ નથી અને એટલું ધૈર્ય અને એટલો ભગવાનને જાણવાની જે જિજ્ઞાસા છે એ બધામાં હોતી નથી. ઘણા તો લેવલ 1 અધૂરું મૂકીને જતા રહે, ઘણા લેવલ 1 પૂરું કરે લેવલ 2 માં ના આવે, ઘણા બધા લેવલ 2 માં શરૂઆતમાં આવે. આપણે શરૂઆતના પાર્ટિસિપન્ટ જો તમે 47, 50 અબોવ 50 લેવલ 2 માં, અને આજે પાર્ટિસિપન્ટ 31. તો એ સામાન્ય વાત છે કે લેવલ 2 માં કન્ટિન્યુઅસ જવું અને ભગવાનને જાણવાની જે જિજ્ઞાસા છે, એનું જે ભગવાનની લીલાઓ, ભગવાનના ગુણ, એનું જે આસ્વાદન, એનાથી આપણે સંતોષ ના થવો એ ભક્તના ગુણ છે. આજે આપણે ભગવાન આપણને સમજાવશે. તો શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ અને ભગવાનને કહીએ કે જેમ તમે 10મા અધ્યાયમાં કહો છો કે હું તમારા ઉપર અનુકંપા કરું છું, તો પ્લીઝ એવી અનુકંપા અમારા પર કરો કે આ જ્ઞાન છે તમારું અમે સમજી શકીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંચ શ્રી રૂપમ સાગરજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम श्रीमद् भगवत गीता की जय, सद्गुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी निति नामिने. नमस्ते सारस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण एवरीवन. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મારો વોઇસ બરાબર આવતો હતો ને, અને મારી સ્લાઇડ બરોબર છે ને જયેન્દ્રજી? તમારો વિડિયો દેખાય છે, તમે આ રીતના કરો તો બરાબર હું દેખાય સમજી છે. જઈશ. બરાબર દેખાય છે. ઓકે, અને જિગ્નેશજી નો અવાજ મને સંભળાય છે, એટલે જિગ્નેશ દરબારજી આઈ થિંક આવી ગયા છે. બરાબર ને પ્રભુ? હરે કૃષ્ણ. ઓકે, હરે કૃષ્ણ. થેન્ક યુ. અને પોસ્ટ બનાવી દઉં છું. ઓકે, આપણે સ્ટાર્ટ કરીએ. નયા માતાજી, તમે તમારા લેપટોપમાં પણ રેકોર્ડિંગ
હા કરી દીધું છે. કરી દીધું છે. ઓકે, કઈ ઇસ્યુ થાય તો આપણે એકોર્ડિંગલી. ઓકે, આજનું ચેપ્ટર પરમેશ્વરનું ઐશ્વર્ય અથવા તો વિભૂતિ યોગ. બરાબર, તો વિભૂતિનો અર્થ શું થાય? કોણ કહેશે? વિભૂતિ એટલે શું? વિભૂતિ એટલે ભગવાન એક્ઝેક્ટલી આ ચેપ્ટરમાં શું કહેવાના છે, અર્જુનને શું સમજાવવાના છે? રેન્ડમલી પૂછું કે તમે હેન્ડ રેઝ કરશો? યસ, લીના માતાજી બોલો, વિભૂતિ એટલે શું? અથવા તમે ટાઈપ કરી શકો, બાકી બધા તમે ટાઈપ કરો, ચલો ચેટ બોક્સમાં વિભૂતિ શબ્દનો અર્થ શું સમજો છો? લીના માતાજી તમે બોલો, બાકી બધા ટાઈપ કરો, ચલો. પ્રભુજી ગ્લોરી કહેવાય ભગવાનની, ઐશ્વર્ય ભગવાનનું. હા બરાબર છે, એક્ઝેક્ટલી, ઐશ્વર્ય, ગ્લોરિફિકેશન. યસ, થેન્ક યુ. વૈભવ, ઐશ્વર્ય, વૈભવ, glory. ઐશ્વર્ય, ગ્લોરિફિકેશન. તો જે કઈ વસ્તુમાં કઈ સ્પેશિયલ છે તો એ વૈભવ. બરાબર, આપણે 9મું ચેપ્ટર જોઈ લીધું હતું. બરાબર, અહીંયા આપણને ભગવાને બધું ઘણું બધું ગુહ્ય જ્ઞાન આપેલું, કોણ લાયક છે, કોણ ગેરલાયક છે. બરાબર, તો હવે 10મા ચેપ્ટરમાં આપણે આગળ વધીશું. વિભૂતિ શું કામ જાણવી જોઈએ, આનો મને જવાબ કોણ આપશે? શું કામ ભાઈ વિભૂતિ જાણીને ફાયદો શું છે? મારે શું કામ વિભૂતિ જાણવી છે? ડાયરેક્ટ ભગવદ ગીતાના બીજા ચેપ્ટર લઈ લઈએ, વિભૂતિ ના લઈએ તો શું ફરક પડે ભાઈ? શું કામ ભગવાન આ વિભૂતિ કે છે આપણને? રાકેશ મકવાણાજી, વિભૂતિ શું કામ કે છે? એનાથી શું ફાયદો થાય? ડોક્ટર ધારાજી તમે બોલો તો, વિભૂતિ જાણીને શું ફાયદો છે? વિભૂતિ જાણીને આપણે એમના ગુણગાન કરી શકીએ. એમનું જ્યારે આપણને એમનું મહત્વ ખબર હોય અને ખબર હોય કે સર્વોચ્ચ છે, અને જ્યારે ભવિષ્યમાં જ્યારે કોઈ આગળ આવે કે અમે જ ભગવાન છે, અમે જ ભગવાન છે, તો આપણે આ ઐશ્વર્યને એને યાદ કરીને આપણે સમજી શકીએ કે ખરેખર કોણ છે. બરાબર, એક્ઝેક્ટલી, ખૂબ સરસ. વિભૂતિ જાણવાથી આપણે ભગવાન સાથે કનેક્ટ થઈ શકીએ. જેમ જેમ આપણે સાંભળીએ એમ આપણી ભક્તિ દ્રઢ થાય. ભૌતિક જગતમાં જો આપણે કોઈને હીરો માનતા હોય તો શું કામ માનીએ? આપણે એનું કંઈક જાણીએ છીએ. ધારો કે અમિતાભ બચ્ચન, તો એને ખૂબ કેટલા બધા મૂવીઓ આવી ગયા, આપણે જોયા અને આપણે ખૂબ ગમ્યું, અથવા તો આપણે સાંભળેલું ભાઈ એ તો મહાનાયક છે. બરાબર, સચિન તેંડુલકર, તો ઘણા જે લોકોને ક્રિકેટમાં રસ નથી એ પણ સચિન તેંડુલકરને ઓળખે છે. શું કામ? કારણ કે એ સાંભળે છે બીજા પાસેથી કે નહીં એ તો બરાબર. તો વિભૂતિ જાણવાથી આપણે એમની સાથે કનેક્ટ થઈ શકીએ. બરાબર, એટલા માટે વિભૂતિ જાણવી ખૂબ જરૂરી છે. તો આખા 10મા ચેપ્ટરમાં એ સારાંશ છે, 1 થી 7 શ્લોક છે. દરેક વસ્તુના મૂળ તરીકે કૃષ્ણનું સ્થાન. પછી અહીંયા ચેપ્ટરનું ખૂબ ઇમ્પોર્ટન્ટ એટલા માટે પણ છે કે ચતુશ્લોકી ગીતા આપણને ભગવાન આપવાના છે, અને એના પછીના જેટલા શ્લોક આવે છે એમાં ભગવાન એને વિભૂતિઓ, અલગ અલગ વસ્તુની અંદર જે સ્પેશિયલ વસ્તુ છે એ ભગવાન કે હું છું આપણને સમજાવશે. પહેલા શ્લોકમાં અનુવાદ લઈએ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, થોડી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે. જેમ જેમ ચેપ્ટર આગળ વધે એમ જ્ઞાનની હાઈટ વધતી જાય છે. બરાબર, બીજા ચેપ્ટરમાં જોયું તો આખું સિનોપ્સિસ, પછી ત્રીજામાં કર્મયોગ, એમ આગળ વધતા વધતા અષ્ટાંગ યોગ, એમ કરતા કરતા ભગવાન જ્ઞાનની હાઈટ વધારતા જાય છે. બરાબર, તો અહીંયા સૌથી ઇમ્પોર્ટન્ટ એ છે કે તું મારો પ્રિય સખા છે. આની પહેલા ભગવાને કહી દીધું અર્જુનને કે તું ઈર્ષા નથી કરતો અને તું મારો ભક્ત છે. ભક્તો અસીમે સખા ચેતી. બરાબર, હે અર્જુન, તું મારો ભક્ત પણ છે અને તું મારો મિત્ર પણ છે, અને તું મારી ઈર્ષા નથી કરતો, એટલે તને આ જ્ઞાન સમજાઈ જશે. તો ભગવદ ગીતા ઘણા બધાને નથી સમજાતી, એનું એકમાત્ર આ જ કારણ છે કે ભગવાનથી ઈર્ષા છે, ભગવાનના ભક્ત નથી, તો સમજાય નહીં. ભગવાન કોને કહેવાય? હરે કૃષ્ણ. ભગવાન આપણે લેવલ 1માં ડેફિનેશન લઈએ છીએ. ભગવાન કોને કહેવાય? ઓકે, લીના માતાજીનો હેન્ડ રેઝ છે, પણ 6 ઈશ્વર્યો છે જેના પ્રભુજી. ઓકે, કોણ બોલે છે? રાકેશ મકવાણાજી. 6 ઐશ્વર્યથી પરિપૂર્ણ છે. યસ, એક્ઝેક્ટલી પ્રભુ, એક્ઝેક્ટલી. કયા 6 ઐશ્વર્ય છે? જિગ્નેશ દરબારજી, હા તમે બોલો, કઈ વાંધો, કન્ટિન્યુ કરો. હા, શક્તિ, યશ, ઐશ્વર્ય, જ્ઞાન, સૌંદર્ય અને ત્યાગ, આ 6 ઈશ્વર્ય છે. તમે બુક ખોલીને બેઠા છો? હા, તમે ના, યાદ થઈ ગયું છે પ્રભુજી મને સિક્વન્સમાં. વેરી ગુડ, ખૂબ સરસ. મને આનંદ થાય છે કે તમે યાદ રાખી લીધું છે, કારણ કે ભગવાનનો કન્સેપ્ટ છે ને એ ક્લિયર થવો જ જોઈએ.
થવો જ જોઈએ. એટલે બરાબર. બીજા ચેપ્ટર લેવલ 1 માં આપણે એના ઉપર ખૂબ ભાર આપેલો છે. બ્રહ્મ, પરમાત્મા, ભગવાન આ સમજાવવા ઉપર એના એક્ઝામ્પલો લીધા છે, વિષ્ણુ પુરાણનો રેફરન્સ લીધો છે. બરાબર, કારણ કે જ્યાં સુધી એ જ નથી ખબર કે ભગવાન કોણ છે તો આપણે કઈ રીતના આગળ વધીશું. ઓકે, તો જયારે કૃષ્ણજી આ ધરાતલ ઉપર હતા ને ત્યારે એને એના પોતાના 6 ઐશ્વર્ય બતાવેલા હતા અને સાથે સાથે ત્યાગ પણ બતાવી દીધો હતો. તો એ કારણે પરાશર જેવા મહાન ઋષિઓ છે એ લખે છે કે પૂર્ણ પુરુષોત્તમ છે કૃષ્ણ છે. 7મા ચેપ્ટરમાં આપણે હમણાં જોયું કે ભગવાને ઓલરેડી એના ઐશ્વર્યનું વર્ણન તો કરી દીધું છે. પરાશક્તિ, અપરાશક્તિ એટલે એમાં ઓલમોસ્ટ બધું આવી ગયું. એમાં એની બહાર કઈ છે ને, ભૌતિક જગતમાં એની બહાર કઈ છે. ઇવન પરાશક્તિ તો આધ્યાત્મિક જગતમાંથી જ આવે છે. બરાબર, પણ શું કામ જાણવું જોઈએ ઐશ્વર્ય? બરાબર, તો એનાથી આપણે ભગવાન સાથે કનેક્ટ થઈ શકીએ. એટલે ભગવાન એ કહે છે કે હવે તું સાંભળ. સાંભળવાનું ખૂબ મહત્વ છે. નવધા ભક્તિ નું પેલું જે સ્ટેપ છે એ સાંભળવું, શ્રવણ કરવું. ઘણા બધા ખાલી સાંભળીને જ ભક્ત બની જાય, ઘણા પ્રીચિંગમાં આગળ નથી આવતા. બરાબર, પણ એ સાંભળે, લેક્ચર સાંભળતા સાંભળતા સાંભળતા. હું એક ભક્તને ઓળખું છું હમણાંથી કે 10-11 વર્ષથી એ સ્વાધ્યાય પરિવારમાં જોડાયેલા હતા. સ્વાધ્યાયના ક્લાસ લે અને આખો તાલુકો સંભાળે. અને લોકડાઉન નો પીરિયડ આવે છે અને એને થોડો શોખ હોય છે પેલું પેટી વગાડવાનો, શું કહેવાય, હાર્મોનિયમ. યસ, હાર્મોનિયમ વગાડવાનો શોખ હોય છે. તો એને ટ્યુન મળે છે હરે કૃષ્ણ મહામંત્ર. બરાબર, એટલે તો રેન્ડમલી પેલા પ્લે કરતા હોય છે કે હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, અને એમાં વગાડે છે. એમ કરતા કરતા તમે જુઓ ખાલી હરે કૃષ્ણ મહામંત્રનું કહેવાય ને કે કેટલો પ્રભાવ છે. તો એમ કરતા કરતા એને ખૂબ મજા આવે છે. તો એની અલગ અલગ ટ્યુન શોધે છે યુટ્યુબમાં અને રોજ અલગ અલગ ટ્યુન એ સાંભળે છે. પછી એને એમ થાય છે કે ભાઈ આ ટ્યુન સાંભળવાથી મને ખૂબ આનંદ થાય છે. હું તો સ્વાધ્યાયમાં પરિવારમાં 11 વર્ષથી છું, પણ મને આવો આનંદ નથી થતો અને મને આમાં ખૂબ આનંદ થાય છે. તો એ જોવે છે કે ભાઈ આ આવે છે ક્યાંથી, આનો સોર્સ ક્યાં છે. એ યુટ્યુબમાં સર્ચ કરે છે તો બધા ફોરેનર્સ બધા નાચતા હોય છે અને હરે કૃષ્ણ કીર્તન કરતા હોય છે. એમ કરતા કરતા એ પહોંચે છે પ્રભુપાદજીના શરણમાં અને એને સાંભળવાનું ચાલુ કરે છે. આખું લોકડાઉન પીરિયડ છે એ પ્રભુપાદજીના લેક્ચર સાંભળે અને શ્રીમદ ભાગવતમ માં કાઢી નાખ્યું. 2 મહિનામાં બધું પૂરું કરી નાખ્યું, વાંચીને દિવસ અને રાત કોન્સ્ટન્ટ રીડિંગ અને કોન્સ્ટન્ટ લેક્ચર સાંભળવાનું. એમ કરતા કરતા અત્યારે ખૂબ મોટા ભક્ત છે જે મારા કોન્ટેક્ટમાં છે અને અત્યારે ડીટી સેવા કરે છે. મંદિરની અંદર જઈને ભગવાનની વિગ્રહ સેવા પણ એ પોતે કરે છે અને કહેવાય કે બધું છોડી દીધું છે. બધું એટલે કે ફેમિલી પરિવાર સાચવે છે બેલેન્સ, પણ એનો ઓલમોસ્ટ બધો સમય ભગવાનને આપે છે. ઓલમોસ્ટ અત્યારે જોબ પણ એવી કરે છે કે જે ભગવાનના કામમાં આગળ વધી શકાય એટલા પૂરતી જ જોબ કરે છે અને બાકીનો બધો સમય ભગવાનને આપે છે. હરે કૃષ્ણ મહામંત્રનો પ્રભાવ છે. સાંભળવાનું શું મહત્વ છે એટલા માટે મેં તમને એક એક્ઝામ્પલ લીધું કે આ હું એમને જાણું છું, રેગ્યુલરલી એમને રોજ મળું છું, તો મને ખ્યાલ આવે કે ખાલી એક રેન્ડમલી ક્યાંકથી હરે કૃષ્ણ મહામંત્ર કાનમાં પડી જાય અને આટલું જીવન પરિવર્તિત થઈ જતું હોય છે. ભગવાનનું ઐશ્વર્ય 7મા ચેપ્ટરમાં જોયું હતું, 9મા ચેપ્ટરમાં જોયું હતું, અને હવે 10મા ચેપ્ટરમાં થોડુંક ભગવાન વધારે આપણને ગ્લોરીફાઈડ થી સમજાવશે. બરાબર, અને અહીંયા જે લાયકાત છે આપણે જોયું ને, ઈર્ષા નથી કરતા, એ આપણી લાયકાત હોવી જોઈએ. હવે બીજા શ્લોકમાં કે છે કે મારી ઉત્પત્તિ કે ઐશ્વર્ય ન તો દેવગણ જાણે છે ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું જ સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્ત્રોત છું. બરાબર, ઘણા બધા એમ કે ભાઈ ઠીક છે દેવતાઓ તો ના જાણે ભગવાનનું ઐશ્વર્ય, કારણ કે એ તો ભોગોમાં લિપ્ત હોય, અપ્સરા અને સ્વર્ગના ભોગ ને ઇન્દ્રિય ભોગની તૃપ્તિ ને આનંદ ને મદિરાપાન ને, બરાબર છે. તો જે લોકો છોડી શકે એ કદાચ ભગવાનને જાણતા હશે. મતલબ જે લોકો વૈરાગ્ય લઈ લે ને એ ભગવાનને જાણી લે. ભગવાન કે નહીં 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 ભાઈ, મહર્ષિ ગણ છે ને એ પણ મને નથી જાણતા. મતલબ જેને બધું ત્યાગી દીધું છે એ પણ નથી જાણતા. બરાબર, મતલબ ખાલી જે વૈરાગ્ય લેવાથી ભગવાન કે મને જાણી શકાતા નથી. તો ભગવાનને કોણ જાણી શકે? ચેટ બોક્સમાં લખવું જોઈએ, ભગવાનને જાણી કોણ શકશે? ભક્તિ. ભક્તો જાણી શકશે. ભગવાન કહી દે છે અને આગળ ભગવાન પોતે કહે છે કે મને કોણ જાણી શકે છે? અનન્ય ભક્ત. યસ, એક્ઝેક્ટલી. ભાવેશ પટેલ પણ લખે. થેન્ક યુ. તો ભગવાન કહી દે છે, શું કામ આ બેને જ લીધા છે? કારણ કે જે ભોગોમાં લિપ્ત છે, ખૂબ જ ધનવાન છે, ખૂબ શ્રેષ્ઠ છે અને બુદ્ધિમાન પણ છે. બરાબર, દેવું. તો ભગવાન કે એ નથી જાણી શકતા. તો આપણને એમ થાય તો જેને વૈરાગ્ય લઈ લીધું છે, બધું છોડી દીધું છે, તો એ તો જાણતા જ હશે. ભગવાન કે નહીં નહીં, મહર્ષિઓ પણ નથી જાણતા. ભગવાન કે હું તો એની ઉપર આવું છું, કારણ કે હું એ બંનેનો સ્ત્રોત પણ હું છું ને.
બરાબર. દેવો હોય કે મહર્ષિઓ હોય એ બધાનો સ્ત્રોત હું છું, બરાબર. એટલે એ મને જાણી શકે નહીં. ઇવન બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી ક્લિયર કટ લખે છે, ગોવિંદમાં આદિ પુરુષમ તમહમ ભજામિ. 7મા અધ્યાયમાં 7.7મો શ્લોક કોઈને યાદ હોય તો બોલી શકે છે, મત પરતરમ નાન્યતમ. એ શ્લોક હંમેશા યાદ રાખવાનો, મત પરતરમ નાન્યતમ, બરાબર. કિંચિત અસ્તિ ધનંજય મયી સર્વમિદમ પ્રોતમ સૂત્રે મળી ગણા ઇવ. કે ભાઈ મારા ઉપર કોઈ શ્રેષ્ઠ તત્વ છે જ નહીં. આવું ખાલી કૃષ્ણ એક જ કહે છે, બીજા કોઈ શાસ્ત્રમાં આવા સ્ટેટમેન્ટ તમને જોવા નહીં મળે. ખાલી કૃષ્ણ ભગવદ્ ગીતામાં બહુ ક્લિયર કટ કે છે, બરાબર, કે મત પરતરમ નાન્યતમ, કોઈ નહીં, મારાથી ઉપર શ્રેષ્ઠ એવું કોઈ તત્વ છે નહીં, ભગવાન છે સ્વયં કે છે, બરાબર. અને આ શ્લોકમાં ભગવાન ફરીથી કહે છે કે ભાઈ હું બધાનો સ્ત્રોત છું, દેવો હોય તો ભલે અને મહર્ષિ હોય તો પણ ભલે. હવે એ પણ નથી જાણી શકતા, તો આપણે તો એક શુદ્ર અને તુચ્છ ગ્રહના મનુષ્ય છીએ, તો આપણે કઈ રીતના જાણી શકીએ? ઘણા બધા એમ કે મેં જાણી લીધા છે, કઈ રીતના જાણી? પણ ભગવાન છે શું કામ આવે છે, પૃથ્વી ઉપર શું કામ આવે છે, એ પણ આપણે નથી જાણી શકતા. ભગવાનની લીલા કોઈ જાણતું નથી. અને આપણે જેને જાણતા નથી એના ચારિત્ર ઉપર આપણે ખૂબ ટીકા ટિપ્પણી કરતા હોઈએ છીએ કે તો આ મત અને તો તે મત. આપણે કૃષ્ણ તત્વ જાણતા જ નથી, દેવો પણ નથી જાણતા, મહર્ષિઓ નથી જાણતા, તો આપણે ક્યાંથી જાણવાના? એટલે ભગવાન ઇનડાયરેક્ટલી એવું કહે છે કે તમને એવું લાગે કે પરમ સત્યને તમારે જાણવા છે તો હું અહીંયા તમારી સામે છું, રુદ્ર. તો ભગવાન કહે છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, હું તમારી સામે છું. જો તમને જાણવાની ઈચ્છા હોય તો તમે જાણી લો. પણ માણસ છે એ અચિંત્ય ભગવાન છે, એને જાણી શકતા નથી. એના સ્વરૂપને જાણવા માટે માણસ સમર્થ જ નથી. છતાં ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમનો અભ્યાસ કરીએ, શુદ્ધ ભક્તોનો જો આપણે સંગ કરીશું તો આપણે ધીમે ધીમે સમજીશું. અને બીજું આજે ભગવાન કહેશે કે આપણે કઈ રીતના એને સમજી શકશું. ભગવાન એની કહેવાય ને કે અહેતુકી કૃપા કરે, અહેતુકી કોઈ કારણ વગરની આપણા ઉપર કૃપા કરે તો આપણે સમજી શકીએ કે કોણ છે ભગવાન. બાકી આપણે ભગવાનને સમજી શકતા નથી. મનુષ્યોમાં માત્ર તે જ મોહરહિત છે અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે જે મને અજન્મા, અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. સર્વલોક મહેશ્વરમ, મોહરહિત છે. શું કામ મોહરહિત છે? કારણ કે એને ખબર છે, જે લોકો ભગવદ્ ગીતા સમજી લે છે એને ખબર છે કે ભાઈ કૃષ્ણ જ બધું છે, મારા ભગવાન કૃષ્ણ છે, મારા બધા કર્મો ભગવાનને સમર્પિત છે, મારે જે કઈ કરવાનું છે એ કૃષ્ણ માટે કરવાનું છે. મારો જે કઈ ગોલ છે એ કૃષ્ણ ફિક્સ કરે છે. 18મા ચેપ્ટરની અંદર ભગવાન ક્લિયરલી કહે છે 68 ને 69 ના શ્લોકમાં કે જે લોકો મારા જ્ઞાનનો પ્રચાર કરે છે એ મારા ખૂબ પ્રિય ભક્ત છે અને એ મારી પાસે આવશે એને હું ગેરંટી આપું છું. ભગવાન કહે છે આપણને. એટલે એ મોહરહિત છે કે જે, અને એ સમસ્ત પાપોથી મુક્ત હોવાના. કારણ કે ભગવાન એ પણ કહે છે 18મા અધ્યાયમાં કે સર્વ ધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચિ. હું તારા બધા પાપોને નાશ કરી દઈશ. બરાબર. તો અજન્મા ભગવાન છે, અજન્મા છે, અનાદિ, સર્વગ્રહ મંડળોના સ્વામી છે. બરાબર. તો આવા વિરલાઓ હોય, આ જે 3 ક્વોલિટી ભગવાનની છે જાણતા હોય અને એમાં માનતા હોય એ વિરલાઓ હોય. એ ભગવાન પોતે કહે છે 7મા અધ્યાયના 3જા શ્લોકમાં, મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધે યતતામપી સિદ્ધાનામ કશ્ચિન્મા વેતિ તત્વતઃ. હજારો મનુષ્યોમાંથી સિદ્ધિ પામવા માટે ઘણા બધા પ્રયત્ન કરતા હોય, હજારોમાંથી પ્રયત્ન કરતા હોય. અને એવા સિદ્ધિ પામવા માટે ઘણા બધા પ્રયત્ન કરે ને એમાંથી ઘણા સિદ્ધિ લઈને પાછા આવી જાય. પણ એમાંથી કૃષ્ણને જાણે એવા ભગવાન કે કેટલા? તો કે એ તો આંગળીના વેઢે ઘણા એટલા. બરાબર છે. ખાલી તત્વતઃ મને જાણતા હોય તો બહુ ઓછા, વિરલાઓ છે. એટલે આધ્યાત્મિક સાક્ષાત્કારના પદ સુધી અમુક જવાની માટે પ્રયત્ન કરતા હોય એ પણ વિરલા છે. ભગવાન કે મનુષ્યાણામ સહસ્ત્રેષુ. પણ એમાંથી જો કોઈ જાણી લે કે કૃષ્ણ છે એ પૂર્ણ પુરુષોત્તમ છે, એ અજન્મા છે, એ અનાદિ છે, એ સર્વગ્રહ મંડળોના સ્વામી છે, તો ભગવાન કે એ તો વિરલા છે. વાસુદેવમ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. ભગવાન પોતે કહે છે. હરે કૃષ્ણ. મ્યુટ કરી દો. અજન્મા. હવે અહીંયા ભગવાન માટે અજન્મા શબ્દ પ્રયોગ કરેલો છે અને આપણે 2nd ચેપ્ટરમાં જોયું હતું કે જીવ માટે પણ અજન્મા શબ્દ પ્રયોગ કરેલો છે. પણ બંનેમાં ડિફરન્સ છે. જીવ છે એ ભૌતિક જગતની અંદર ભૌતિક આસક્તિના કારણે વારંવાર જન્મ મૃત્યુ થાય છે અને આવે છે અને શરીર બદલે છે. પણ ભગવાન અજન્મા છે એ રીતના અજન્મા છે કે એનું શરીર બદલતા નથી. ભગવાનને કોઈ ભૌતિક આસક્તિ
નથી. બંને અજન્મા છે, ગુણમાં બંને સરખા છે, બરાબર, પણ બંનેમાં ડિફરન્સ છે. વેતી લોક મહેશ્વર, સર્વોપરી સ્વામી છે. ભગવાન કહે છે કે આ જગતની અંદર જે કઈ સર્જન થયેલી વસ્તુ છે, ભગવાન કે હું એનાથી ઉપર છું, બરાબર. ઇવન દેવી દેવતાઓ છે, બ્રહ્માજી છે, શિવજી છે, ભગવાન કે હું એનાથી ભિન્ન છું. આવો જ રેફરન્સ આપણને પદ્મ પુરાણમાં પણ સેમ રેફરન્સ મળે છે. આગળ ચર્ચા કરીશું આપણે. અહીંયા જે બાજુની જે ઘટના છે એમાં બરાબર માતાજીના ગર્ભમાં કૃષ્ણજી છે, બરાબર, દેવકીજીના ગર્ભમાં. તો બધા દેવી દેવતાઓ આવે છે. જો આ શિવજી છે, બ્રહ્માજી છે, બીજા બધા છે, ઇન્દ્ર છે, નારદજી છે, બરાબર. કારણ કે એ જાણે છે અજન્મા અનાદિ સર્વગ્રહ મંડળના સ્વામી છે, એટલે સમસ્ત પાપોથી મુક્ત છે અને એ મોહરહિત છે, બરાબર. ઓકે, હવે આગળ કે છે બુદ્ધિ, જ્ઞાન, સંશય તથા મોહથી મુક્તિ, ક્ષમાભાવ, સત્યતા, ઇન્દ્રિય નિગ્રહ, મનો નિગ્રહ, સુખ તથા દુઃખ, જન્મ તથા મૃત્યુ, ભય અભય, અહિંસા, સમતા, તુષ્ટિ, તપદાન, યશ તથા અપયશ, જીવોના વિવિધ ગુણો ભગવાન કે મારા આવે છે. આપણામાં જે કઈ છે, આપણામાં અનુભવ યોગ્ય જે કઈ ગુણો છે, જન્મ હોય, મૃત્યુ હોય, ભય હોય, અભય હોય, દાન હોય, તપ હોય, બધું ભગવાન કે મારામાંથી આવે છે, બરાબર. તો એમાં પહેલો ગુણ જે ભગવાન કે છે મારામાંથી આવે છે બુદ્ધિ. બુદ્ધિથી શું થાય તો કે સારા નરસાનો આપણને ખ્યાલ આવે, સારા સારનો આપણને વિવેકની જે બુદ્ધિ છે એ સારા સારનો આપણને ખ્યાલ આવે ને, બરાબર, યોગ્ય છે કે અયોગ્ય ખ્યાલ આવે. બીજું છે જ્ઞાન. તો જ્ઞાન કોને કહેવાય? આપણને એમ થાય ભૌતિક જગતમાં મોટી મોટી ડિગ્રી લઈ લઈએ, ડોક્ટર બની જાય, એન્જિનિયર બની જાય, પીએચડી થઈ જાય એટલે જ્ઞાન. તો ભગવાન કે જ્ઞાન નથી. જ્ઞાન એટલે એ છે કે ચેતન વસ્તુ અને જળ પદાર્થ વચ્ચેનો ડિફરન્સ તમને ખબર હોવી જોઈએ. આત્મા અને જળ પદાર્થ, આત્મા અને ભૌતિક પદાર્થ, બરાબર. તો એક પણ કોલેજમાં આત્મા વિશેનું જ્ઞાન આપવામાં આવતું નથી. બધી જગ્યાએ જળ પદાર્થનું આપણને જ્ઞાન મળે છે. જે કઈ ભૌતિક જ્ઞાન છે જળ પદાર્થનું છે, આત્માનું જ્ઞાન નથી. તો જ્ઞાન એટલે શું? જ્ઞાન એટલે આત્મા અને ભૌતિક પદાર્થ વચ્ચેનો ડિફરન્સ સમજવું, બરાબર, એ છે જ્ઞાન. વિજ્ઞાન એટલે શું? વિજ્ઞાન એટલે પરમેશ્વરને જાણવા. આત્માનો પરમેશ્વર સાથે શું સંબંધ છે? આપણે કૃષ્ણના દાસ છીએ, આ જાણવું એ વિજ્ઞાન છે. અસમોહ, સંશય રહિત, શંકાથી મુક્તિ, બરાબર, મોહથી મુક્તિ. ક્યારે થાય? સંશય ના હોય એવું ક્યારે બને? ડાઉટ ક્યારે આપણા બધા ક્લિયર થાય? તો કે જેમ જેમ આધ્યાત્મિક તમે તત્વજ્ઞાન સમજવા માંડો તો તમે દરેક વસ્તુને યથાર્થ રૂપે જોઈ શકો, જેવું છે એવું. આંધળાની જેમ અનુકરણ નહીં કે બીજા એમ કે છે કામ પગે લાગવાનું એટલે એમ લાગવાનું, દંડવત કરવાના તો કરવાના, વડીલોની પૂજા કરવાની, એ બરાબર છે. બીજાએ કીધું આપણે ફોલો કર્યું. પણ ભગવદ્ ગીતામાં ભગવાન સ્વયં કે છે આ બધી વસ્તુ. તો આજ તો અમે જાણી લો તો તમારા ડાઉટ ક્લિયર થઈ જાય. આગળ છે એક સમાભાવ. સમાભાવ એટલે કે સહિષ્ણુતા, કે માણસે સહિષ્ણુ થવું જોઈએ, કે મનુષ્યના નાના નાના અપરાધો હોય તો એ આપણે માફ કરવા જોઈએ. 9મા ચેપ્ટરમાં પણ ભગવાને આપણને કીધું કે કદાચ મારી ભક્તિમાં કોઈ આવતું હોય અને એનાથી ભૂલ થઈ જાય તો ઠીક છે, આપણે એને સાધુ માનવું જોઈએ, બરાબર ને. સમાભાવ હોવો જોઈએ. સત્યમ, એના પછીનો ગુણ છે સત્યમ. તો જે હકીકતને યથાર્થ રૂપે આપણે પ્રેઝન્ટ કરવું જોઈએ, સ્વાર્થ પ્રેરિત નહીં. ભગવદ્ ગીતા આપણા સિવાય ઘણી બધી છે પણ બધાએ પોતપોતાના કહેવાય ને સ્વાર્થ પ્રેરિત અર્થઘટનો એમાં ઉમેરેલા છે. એવું ના હોવું જોઈએ. સત્ય છે એ સત્ય હોવું જોઈએ. પછી બીજાને પ્રિય લાગે તો ઠીક છે, ના લાગે તો પણ સત્ય સત્ય હોવું જોઈએ. ઇન્દ્રિય નિગ્રહ. ઇન્દ્રિય નિગ્રહ એટલે ઇન્દ્રિયોને દબાવી. દમ. શરૂઆતમાં ઇન્દ્રિયોનો નિગ્રહ કરવો પડે અને ધીમે ધીમે ઇન્દ્રિયો ભગવાનમાં લાગી જાય પછી ઇન્દ્રિય નિગ્રહ કરવાની જરૂર ના પડે. તો ઇન્દ્રિય નિગ્રહ એટલે કે ઇન્દ્રિયોને ભોગ વિલાસમાં, એટલે કે બિનજરૂરી ભોગ વિલાસમાં ન પરોવવી જોઈએ. યોગ્ય જરૂરિયાતોની પૂર્તિ કરવી જોઈએ. પ્રભુપાદ લખે છે કે એવું નથી કે ઇન્દ્રિયોને બિલકુલ દબાવી દેવાનું, મૌન, એવું નહીં. ધારો કે જીભનો ટેસ્ટ છે તો કે નહીં બધું છોડીને એકદમ મોડું પાણી મિક્સ કરીને ખાવાનું, નહીં, એવું નહીં. ભગવાનનો પ્રસાદ ખાવાનો છે, બરાબર. ઇન્દ્રિયનો નિગ્રહ એટલે બધી ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લગાડવાની છે. એવું નહીં કે કઈ મ્યુઝિક સાંભળવાનું જ નહીં. સાંભળો, ભગવાનના કીર્તન છે આપણી પાસે, ઢગલાબંધ છે. માધવાસ બેન્ડ કરીને છે યુટ્યુબમાં, સાંભળો, ખૂબ આનંદ થાય. તો આ રીતના ઇન્દ્રિયોને આપણે ભગવાનમાં લગાડવાની છે, બરાબર. પણ કહેવાય કે બિનજરૂરી જે ભોગ વિલાસમાં લાગેલી છે ત્યાં નહીં, જે ભક્તિમાં બાધારૂપ થાય ને એવી જગ્યાએ ઇન્દ્રિય નહીં લગાડવાની. પછી આવે છે સમ એટલે કે મનોનિગ્રહ. મનોનિગ્રહ એટલે નિરર્થક, જે ખોટા વિચારોથી સતત આપણે એ જ વિચારોમાં રહીએ, મનમાં એ જ વિચારો આવે. મેઇન તો શું છે અત્યારે ખાલી પૈસા કમાવાના વિચારો આપણા મગજમાં ફરતા હોય છે. ખાલી કઈ રીતના પૈસા વધારવા, કઈ રીતના. તો ઠીક છે, મૂળભૂત જરૂરિયાતો માટે બરાબર છે, પણ પછીનો જે સમય છે મન અને ભગવાનમાં લગાડવું જોઈએ, શાસ્ત્રો સમજવા જોઈએ,
સંતજનો ગુરુજનોનો સંગ આપણે કરવો જોઈએ, બરાબર, મનને એમાં લગાડવું જોઈએ. પછી આવે સુખમ. તો ભક્તિમાં આગળ વધવા માટે જે સગવડતા ભરેલું છે એ સુખ છે, અને જે અગવડતા ભરેલું છે એ દુઃખ છે, સુખમ અને દુઃખમ. પછી આવે છે ભવ. ભવ એટલે કે જન્મ. તો એ શરીર સાથે એનો સંબંધ છે, બરાબર, કે ભાઈ આપણે આત્મા છીએ. મૃત્યુ, તો એનો સંબંધ પણ શરીર સાથે છે. આ બધા જે વસ્તુ આવે છે ક્યાંથી આવે છે? ભગવાન પાસેથી આવે છે. પછી આવે છે ભય. ભય આપણને મોસ્ટલી ક્યારથી હોય? તો કે ભાઈ ભવિષ્યની આપણને ચિંતા હોય ને એટલે આપણને ભય હોય. બાકી ભક્તો છે એ ક્યારેય ભય પામતા નથી. શું કામ? કારણ કે એને ખાતરી છે કે એનું ભવિષ્ય છે ઉજ્જવળ છે. એનું ભવિષ્ય જનરલી આપણા બધાનું ભવિષ્ય ગોલોકધામ છે, અને ઇવન બધા મનુષ્યોનું ગોલોકધામ છે. ભલે એને નથી ખબર, કહેવાય કરોડો જન્મ પછી એને ખ્યાલ આવશે, પછી એને જવાનું તો ત્યાં જ થવાનું અલ્ટિમેટલી, બરાબર, લાખો કરોડો જન્મ પછી. એટલે અલ્ટિમેટલી ગોલોકધામ છે, પણ આપણને ખબર છે એટલે આપણને ભય નથી, કારણ કે આપણો જે ધામ છે, આપણો જે ગોલ છે તો ભગવાને ફિક્સ કરેલો છે, એટલે આપણને ચિંતા નથી. પણ બીજા બધા સતત એ ચિંતામાં રહેતા હોય કે ભાઈ આપણા કામ તો ઘણા બધા એવા છે, આગળનો બર્થ કેવો થશે. શ્રીમદ ભાગવતમમાં લખે છે 11મા સ્કંદના 2જા અધ્યાયમાં સુખદેવજી કહે છે કે ભયનો જનરલી આપણે ક્યારે ફેસ થાય, કે ભય ક્યારે થાય? કે માયામાં ખૂબ આપણે મગ્ન હોય ને, ખૂબ માયામાં લેપાયેલા હોય, ભૌતિક જગતમાં ખૂબ ડૂબેલા હોય ને, તો આપણને ભય થાય. પણ જયારે આપણે જાણી લઈએ ને કે ભાઈ હું શરીર નથી, આત્મા છું, મોટા ભાગના ભય તો ત્યાં જ નાશ પામે. અશોચાનનો શોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાશ્ચ ભાષિષ્ય ગતાસુન ગતાસુશ્ચ નાનું શોચંતી પંડિતા. 2જા અધ્યાયના 11મા શ્લોકમાં ભગવાન કહે છે શોક તું ખોટો કરે છે અર્જુન. તો એ ભય ના થવો જોઈએ ભક્તિમાં હોય તો. અહિંસા. અહિંસા એટલે કે આપણે તો બીજાને દુઃખ પહોંચાડીએ એ હિંસા કહેવાય. તો બીજાને દુઃખ ના પહોંચાડો એ અહિંસા છે. અને બીજું, તમે જાણો છો કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે, તો બીજાને એ જે જ્ઞાન આપવાની તમારે કોશિશ કરવી જોઈએ. જો તમે નથી કરતા તો એ પણ એક જાતની હિંસા છે. પ્રભુપાદજી ભાવાર્થમાં લખ્યું છે. પછીનો ગુણ આવે છે સમતા. સમતા એટલે કે રાગ અને દ્વેષથી મુક્ત, બરાબર. ભક્તિ માટે જે કઈ પ્રતિકૂળ છે એનો ત્યાગ કરી દેવો, અને ભક્તિ માટે જે અનુકૂળ છે એનો સ્વીકાર કરી દેવો, સમતા કહેવાય એને. તુષ્ટિ. તુષ્ટિ એટલે કે સંતોષ. દુનિયાવી વસ્તુઓ ખૂબ એકત્ર કરવી, એમાં આપણો ઉત્સાહ હોય, એમાં જ આપણે ઉત્સુક હોય, તો એ ખોટું છે. આપણે કોઈ દિવસ સંતોષ થવાનું જ નથી. સંતોષ હોવો જોઈએ, તુષ્ટિ હોવી જોઈએ. પછી આવે છે તપ. તપ એટલે કે તપશ્ચર્યા. તપશ્ચર્યા, બ્રાહ્મ મુહૂર્તમાં સવારમાં ઉઠવું, 3:30 વાગે, 3:40 4 વાગે, બરાબર, સવારમાં ઉઠવું અને નાહીને ભગવાનની સેવામાં લાગવું. તો એ શરૂઆતમાં ખૂબ ત્રાસદાયક લાગે આપણને, ખૂબ કષ્ટ થાય આપણને. પણ આપણું મનુષ્ય જીવન એટલા માટે જ મળેલું છે કે આવા નાના નાના તપ આપણે કરવા જોઈએ. કષ્ટ છે એ સ્વેચ્છાએથી સહન કરવું ને, એને તપ કહેવાય. બાકી તો જોબ હોય આપણી, તો આપણે તો દિવસ રાત કામ કરીએ છીએ, અને આપણે બોસ બોલાવે તો આપણે રાત્રે 3 વાગે પણ જઈએ છીએ. મારું પેશન્ટ આવે તો રાત્રે 2 વાગે ફોન આવે તો હું જાઉં છું, એ તો ઠીક છે. પણ સ્વેચ્છાએ હું 3:30 વાગે ઉઠું, 4 વાગે ઉઠી જાઉં અને રેડી થઈ ને ભગવાનની સેવામાં લાગી જાઉં, તો એ તપ છે, બરાબર. ઉપવાસ. એકાદશી હમણાં પરમ દિવસે ગુરુવારે છે, તો આપણે એકાદશીનો ઉપવાસ કરીએ તો એ તપ છે. પણ જે વૈદિક આદેશોથી વિરુદ્ધના જે કઈ ઉપવાસ છે એ તપ નથી. ધારો કે કોઈ રાજનેતા છે એ ઉપવાસ આંદોલનમાં બેસી જાય, તો એ ઉપવાસ છે એ તપ નથી. ભગવાને આપણને 17મા અધ્યાયમાં સમજાવશે કે એ તો તામસી કહેવાય. અને તામસી, તમો ગુણમાં કરેલું કોઈ પણ કાર્ય છે એ તો બંધન રૂપ છે, અને એની ગતિ આપણે જોઈ લીધી. 14મા અધ્યાયમાં જોઈશું આપણે ડિટેલમાં. પછીનો ગુણ આવે છે દાન, બરાબર. તો ઉત્તમ હેતુ માટે દાન કરવું જોઈએ. પ્રભુપાદ ત્યાં સુધી કે છે કે 50% આપણી જે કઈ ઇન્કમ છે એનો દાન કરવું જોઈએ કૃષ્ણ ભાવના ગ્રુપમાં, કારણ કે સર્વોત્તમ કાર્ય છે, જન્મો જન્મ સુધી ચાલે એવું એક કાર્ય છે, બરાબર. બીજું દાન, શાસ્ત્ર કહે છે બ્રાહ્મણને દાન કરવું જોઈએ. પણ કેવા બ્રાહ્મણને દાન કરવું જોઈએ? જે ભગવાન પોતે બ્રાહ્મણના ગુણો 18મા અધ્યાયમાં કે છે, એને ફોલો કરનારા બ્રાહ્મણો ખૂબ ઓછા છે, પણ છતાં બ્રાહ્મણોને દાન કરવું જોઈએ, છતાં કરવું જોઈએ. કદાચ ના ફોલો કરતા હોય ને તો પણ કરવું જોઈએ, કારણ કે બ્રાહ્મણો પાસે એ અપેક્ષા રાખવામાં આવે છે, બ્રાહ્મણો પાસે એ આશા રાખવામાં આવે છે કે એનું સંપૂર્ણ જીવન છે બ્રહ્મ જિજ્ઞાસામાં વિતાવે. પ્રભુપાદજી લખે છે ભાવાર્થમાં, બ્રહ્મ જિજ્ઞાસા. બ્રાહ્મણ એટલે શું? બ્રહ્મ જાના ઇતિ બ્રહ્મ જાનાતિ બ્રાહ્મણ. બ્રાહ્મણ એટલે શું? જે બ્રહ્મને જાણે છે, ભગવાનને જાણે છે, એને બ્રાહ્મણ કહેવાય, બરાબર.
અને આ જો બ્રાહ્મણ છે એ પોતાનું જીવન આધ્યાત્મિક ઉન્નતિ માટે ઘણો બધો સમય આપતો હોય તો આજીવિકા માટે એને સમય ના મળે, એટલે એને દાન કરવું જોઈએ. પછી સંન્યાસીને દાન કરવું જોઈએ. સંન્યાસી હોય, બધું છોડી દીધું હોય, અને પછી એ દરેક ઘરે જાય ભિક્ષા માંગવા માટે. શું કામ જાય છે? ધર્મનો પ્રચાર કરવા માટે જાય છે. અને આપણે બધા જે ગૃહસ્થો છીએ એ અજ્ઞાન રૂપી અંધકારમાં આપણે બધા ડૂબેલા છે. આપણે બધા ફેમિલીમાં એટલા બીજી થઈ ગયા છીએ કે આપને ખબર જ નથી કે આપણા મનુષ્ય જીવનનો ખરેખર ઉદ્દેશ્ય શું છે. તો એ સમજાવવા માટે સંન્યાસીઓ છે એ કહેવાય અલગ અલગ છે. સંન્યાસી કોઈ એક જગ્યાએ ના બેસે. સંન્યાસી સતત ફરતા હોય, કોઈ એક ટેમ્પલમાં પણ ના હોય. સંન્યાસી સતત ફરતા હોય. શું કામ ફરે? ધર્મનો પ્રચાર કરવા માટે. મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય જે છે એને સાર્થક કરવા માટે આપણને પ્રેરણા આપે, તો એને આપણે દાન કરવું જોઈએ. આ યોગ્ય જગ્યા છે દાન કરવાની. પછી યશ, ભગવાન કહે છે કે યશ, ખ્યાતિ. ખ્યાતિ કોને કહેવાય? ચૈતન્ય મહાપ્રભુ ત્યાં સુધી કહે છે કે તમે મહાન ભક્ત તરીકે જો ઓળખાવ ને તો એ તમારી સાચી ખ્યાતિ છે. બાકી ગમે તે હોય બધું અપયશ છે. દુનિયાવી કદાચ ગમે એટલું તમે મોટું નામ તમારું થઈ જાય તો એ તમારી ખ્યાતિ નથી. એટલે આ બધા ગુણો જે છે એ આપણે ભગવાનના ભક્ત બનીએ તો આ બધા ગુણો ભગવાન છે એ આપણા હૃદયમાં પ્રગટ કરે છે. બરાબર? તો આગળના શ્લોક તરફ આગળ વધીએ તો અહીંયા ભગવાન છે એ આપણું જે બ્રહ્માંડની જેટલા પણ બ્રહ્માંડ છે અને જેટલા પણ જીવો છે એનું જે આનુવંશિક વર્ણન છે કે કઈ રીતના એ આવે છે સૃષ્ટિમાં, બરાબર, ક્યાંથી આવે છે, મૂળ જીવાત્મા કોણ છે એનું વર્ણન આ ભગવાન કરે છે. તો સપ્તર્ષિઓ એટલે કે 7 ઋષિઓ નીચે જો સ્લાઇડમાં નામ લખેલા છે: અગસ્ત્ય, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર. તમને બધાને ખબર છે ગોત્ર, જયારે મેરેજ થાય તો જે બ્રાહ્મણ છે, પુરોહિત છે, પૂછે કે ભાઈ બોલો તમારું ગોત્ર કયું છે? તો આની અંદર આપણું ગોત્ર હોય છે, કારણ કે આપણે આમનામાંથી આવી છે, સપ્તર્ષિઓ. એની પૂર્વે 4 મહર્ષિઓ, બરાબર, એટલે કે સનત કુમાર, 4 કુમારો, સનકા, સનતાના, સનદના અને સનત કુમાર. આ બ્રહ્માજીના 4 પુત્રો છે, બરાબર. અને મનુઓ, આ બધા જે મળે 25 થાય. 7 ઋષિઓ, 4 કુમારો અને 14 મનુ, આ બધા છે એ 25, બરાબર. તો આપણે બધા આવીએ છીએ ક્યાંથી? કોઈ પૂછે, ઘણા બધા એમ કે આપણે તો વાંદરામાંથી આવીએ છીએ. ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ આપણને ભણાવવામાં આવે એજ્યુકેશનમાં કે આપણે વાંદરામાંથી આવીએ છીએ, પણ ભગવાન તો એમ કે છે કે નહીં, તમે આ બધા ઋષિઓમાંથી આવો છો. તો શાસ્ત્ર વાંચવું જોઈએ. મૂળ જીવાત્મા છે બ્રહ્માજી છે, એને હિરણ્ય ગર્ભ તરીકે પણ ઓળખાય છે બ્રહ્માજી. બ્રહ્માજીમાંથી 4 કુમારો આવે, 4 કુમારો પછી 7 ઋષિઓ આવે અને 14 મનુ આવે. સૃષ્ટિનું સર્જન કરવા માટે આ બધા પ્રગટ થાય ભગવાન બ્રહ્માજીમાંથી, એટલે આ બધાને પ્રજાપતિ પણ કહેવાય છે, બરાબર. અને આ 25 માંથી બધું આવે છે. બ્રહ્માજી 1000 દેવ વર્ષ સુધી તપસ્યા કરે છે અને પછી ભગવાનની કૃપા થાય છે, કૃષ્ણજીની કૃપા થાય છે અને સૃષ્ટિની રચનાનું જ્ઞાન થાય છે. એટલે બ્રહ્માજીને પિતામહ કહેવાય અને કૃષ્ણજી છે એને પ્રપિતામહ કહેવામાં આવે છે. અહીંયા આ જે બોટની અંદર 7 ઋષિઓ જાય છે અને બાજુની પાછળની સાઈડમાં તમે મત્સ્ય અવતાર ભગવાનનો જોવા મળે છે. એ પણ એક ખૂબ લાંબી ઘટના છે. તો આ 14 મનુના નામ છે. અત્યારે આઈ થિંક આ 7મા મનુનો કાળ ચાલી રહ્યો છે, બરાબર. વેવસ્વત મનુનો કાળ અત્યારે આપણે ચાલી રહ્યો છે. તો આ 14 મનુના તમારી સામે નામ છે. ઓકે, અહીંયા પણ જો 4 કુમાર, 7 ઋષિઓ અને 14 મનુ એના નામ આપેલા છે. જીવાત્માના 25 પિતૃ સત્તાઓ અને પિતામહ એટલે કે દાદા છે એ બ્રહ્માજી છે અને દાદાના પણ પિતા છે એ કૃષ્ણ છે. ઓરિજિનલ ફોર્મ છે એ કૃષ્ણ છે. સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ છે કૃષ્ણ છે. બધાનો સ્ત્રોત છે એ ભગવાન શ્રી કૃષ્ણ છે. હવે જે મનુષ્યો મારા આ ઐશ્વર્યને તથા આ યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે કે નહીં નહીં ભાઈ, ભગવાન જે કે છે કૃષ્ણનું ઐશ્વર્ય છે સાચું છે, ભગવાન જે કે છે સાચું છે, ભાઈ 7મા અધ્યાયમાં કીધું છે બધું સાચું છે. અત્યારે ભગવાન કે છે કે આ રીતના આવીએ છીએ, હું પ્રપિતામાં છું, આ સાચું છે. આવી રીતના જે સમજે ને એ પછી નીચે કોઈને શરણાગત ના થાય, ડાયરેક્ટ કૃષ્ણને શરણાગત થઈ જાય, કારણ કે ખબર છે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ પૂર્ણ પુરુષોત્તમ છે કૃષ્ણ છે, ડાયરેક્ટ શરણાગત થઈ જાય છે. બાકી જ્યાં સુધી ભગવાનના ઐશ્વર્યમાં આપણને દ્રઢ વિશ્વાસ ના હોય, ભગવદ્ ગીતાના એક એક શ્લોક એક એક શબ્દમાં આપણને વિશ્વાસ ના હોય ત્યાં સુધી ક્યારેય આપણે ભક્તિમાં આગળ ના વધી શકીએ, કારણ કે ઈર્ષા થાય આપણને શંકા છે. એટલા માટે આપણે કહેવાય કે આપણે બધા કર્મી મનુષ્યોમાં આવીએ, આપણને ઈર્ષા ખૂબ થાય, બરાબર. તો જ્યાં સુધી ભગવદ્ ગીતાના એક એક શબ્દોમાં આપણને શ્રદ્ધા ના હોય ને
તો આપણે ભક્તિમાં ક્યારે આગળ ના વધી શકીએ અને ભક્તિ પરાયણ આપણે થઈ ના શકીએ. સામાન્ય માણસો બરાબર જનરલી જાણતા હોય કે ભાઈ ઈશ્વર ખૂબ મહાન છે, કૃષ્ણ ખૂબ મહાન છે, પણ મહાન છે બરાબર, પણ કેવી રીતના મહાન છે એ તમે પૂછો તો એ બહુ ડિસ્ક્રિપ્શન નહીં આપી શકે. ઈશ્વર ખૂબ મહાન છે, ઈશ્વર ખૂબ મહાન છે, પણ કઈ રીતના એને પૂછો, પરાશક્તિ અપરાશક્તિ એ નહીં ખ્યાલ હોય બરાબર. એટલે ભગવાન આખું ચેપ્ટર આપે છે, ખૂબ ડિટેલમાં એ વિગતવાર વર્ણન કરે છે આપણા માટે. શું કામ? આપણે ભગવાનને જાણી શકીએ. ભગવાનને શું જરૂર છે ભાઈ આવું બધું? કારણ કે ભગવાન આપણા પિતા છે. ભગવાન ભગવદ ગીતામાં લગભગ 3 થી 4 જગ્યાએ કહે છે કે હું તમારો પિતા છું. તો આપણા પિતા હોય આપણે ખૂબ પ્રેમ કરે છે, તમે આવી જાવ ને. તો ભગવાન એના ઐશ્વર્યનું વર્ણન કરે, આગળ આપણે વિરાટ સ્વરૂપ બતાવે, ખૂબ આપણને એટ્રેક્ટ કરવા માટે ભગવદ ગીતામાં ભગવાન ખૂબ કરે છે આપણા માટે. પણ આપણને એનો કોઈ અનુરાગ જ નથી, આપણે કોઈ કદર જ નથી. આપણે મનુષ્યને એના માટે કોઈ કદર નથી. ભગવાન ખૂબ બતાવે છે, એનું ઐશ્વર્ય બતાવે છે, એનું ધામનું વર્ણન કરે છે 15મા ચેપ્ટરની અંદર, 9મા ચેપ્ટરમાં થોડું ધામનું વર્ણન કરે છે, બધું કે છે. પણ આપણને ભગવાનની કદર નથી, કારણ કે આપણે તો અહીંયા જ એન્જોય કરવું છે બરાબર. એટલે દ્રઢ વિશ્વાસ છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થઈ જાય છે. આ વિશે લેશ માત્ર શંકા નથી. જો શું કામ આપણે ભગવાનનું ઐશ્વર્ય જાણવું પડે? તો એ ભગવાન પોતે કહી દે છે કે ડાયરેક્ટ મારી ભક્તિમાં આવી જાય, નાત્ર સંશય, એમાં કોઈ ડાઉટ નથી. ભગવાનનું ઐશ્વર્ય કેવું છે? જો આપણે લેવલ 1માં આ જે ફોટો છે એનું થોડું વર્ણન આપણે લેતા હોય કે જયારે ભગવાન છે બરાબર એ મથુરામાં પ્રવેશ કરે ત્યારની આ ઘટના છે, બરાબર ને? તમને બધાને ખ્યાલ છે ને? ઓકે, તો આગળ વધીએ. હવે ચતુશ્લોકી ગીતાનો પહેલો શ્લોક કોને આવડે છે? હરે કૃષ્ણ. આખી ભગવદ ગીતામાં કોઈ શ્લોક પઠન અથવા કંઠસ્થ કરવાની કોશિશ કરવી હોય ને તો હું એમ કહું કે 10.8 થી શરૂઆત કરવી જોઈએ. તો તમે બધા લેવલ 2માં છો, તમને ઘણા બધા શ્લોક આવડે છે. તો 10.8મો શ્લોક કોને આવડે છે? હરે કૃષ્ણ. જયેન્દ્રજી, નયા માતાજી, જિજ્ઞેશ દરબારજી, કોમલ કિરણ ગોરજી, ડોક્ટર દીપ્તિજી, એન્ડ મીનાબેન રાવલ, નમ્રતા માતાજી, એન્ડ નિયતિ સોની માતાજી, વંદિતા માતાજી, યાત્રીજી. પ્રભુજી હું બોલું? રુદ્ર પ્રભુ તમે થોડી વાર મ્યુટ રાખજો, આપણે પેલા પાર્ટિસિપેન્ટ ને પૂછી લઈએ, પછી હું પ્રભુજી રુદ્ર પ્રભુનું જ નામ લેવા જાતી હતી, એને આવડે છે એમ. એને આવડે છે એટલે મેં એને કંઠસ્થ કરાવેલો છે ને એટલા માટે. એને પાછો ઉત્સાહ હોય ને, એનો ફેવરિટ શ્લોક આવે એટલે. યસ વંદિતા માતાજી બોલો, તમે તો ઘણા બધા શ્લોક કર્યા. નિયતિ માતાજી તમે ઘણા સમયથી ભગવાનની સેવા કરો, ઠાકોરજીની. નમ્રતા માતાજી, કોઈને નથી આવડતું? યસ રુદ્ર પ્રભુ બોલો તમે, ચલો. હરે કૃષ્ણ. અહમ સર્વસ્ય પ્રભવો મતઃ સર્વં પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. અહમ સર્વસ્ય પ્રભુ. એક શ્લોક ની અંદર ભગવાન બધું કહી દે છે. જો આપણે સમજી શકીએ, આ શ્લોક એવો છે કે આ એક શ્લોક ઉપર ઘણા બધા આપણા આચાર્યો, ઘણા બધા આપણા ગુરુ મહારાજ છે, એ કન્ટિન્યુઅસ 15 દિવસ સુધી લેક્ચર લે. ખાલી એક શ્લોક મૂકી દો, એના ઉપર 15 દિવસ લેક્ચર આપી શકે આપણને, કન્ટિન્યુઅસ થ્રુ આઉટ લેક્ચર આપે. એટલો ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. અહમ સર્વસ્ય પ્રભવો. સમસ્ત દિવ્ય ભૌતિક વિશ્વ હોય કે આધ્યાત્મિક વિશ્વ હોય, ભગવાન કે હું એનું કારણ છું. દરેક વસ્તુ મારામાંથી ઉદ્ભવે છે. અહમ સર્વસ્ય પ્રભવો. પ્રભવો એટલે ઉત્પન્ન થવું, બરાબર. મત સર્વમ પ્રવર્તતે એટલે જે કઈ ચલાયમાન છે, જે કઈ ચાલી રહ્યું છે, એ બધું મારા કારણે છે. ઇતિ મત્વા ભજન્તેમાં. આ જે જાણે છે, આ સારી રીતના જાણે છે અને મારી પ્રેમપૂર્વક ભક્તિ કરે છે, તો એ છે બુધા ભાવ સમન્વિતા. એ બુદ્ધિમાન છે. બુદ્ધિમાન કોણ છે? આપણને એમ થાય પીએચડી કરી નાખે, ડોક્ટર બની જાય, એન્જિનિયર બની જાય તો બુદ્ધિમાન છે. ભગવાન કે નહીં, આ શ્લોક જે જાણે છે, આમાં જે લખેલું છે અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તેમાં બુધા ભાવ સમન્વિતા. એટલે જે 4 શ્લોક છે એમાં જે પહેલો શ્લોક છે ને એ ભગવાન માટે છે. 4 શ્લોકની અંદર આખી ભગવદ ગીતાનો સાર આવી જાય છે. એટલે એને ચતુશ્લોકી ગીતા કહેવાય છે કે પહેલા શ્લોકમાં ભગવાન એના વિશે બધું કહી દે છે કે મટીરિયલ વર્લ્ડ હોય, ભૌતિક જગત હોય કે આધ્યાત્મિક જગત હોય, સ્પિરિચ્યુઅલ વર્લ્ડ હોય, ભગવાન કે બધું મારામાંથી આવે. હવે સ્પિરિચ્યુઅલ વર્લ્ડ એનામાંથી આવતું હોય, આધ્યાત્મિક જગત, ભૌતિક જગત બધું એનામાંથી આવે, તો એનો મતલબ એવો થયો બધા દેવી દેવતાઓ પણ એનામાંથી આવે છે, બધા જીવો પણ એનામાંથી આવે છે, બધી શક્તિઓ પણ એનામાંથી આવે છે. તો
તો એનો મતલબ એવો થઈ ગયો કે ભગવાન જ પૂર્ણ પુરુષોત્તમ છે, એટલે ભગવાન ઇનડાયરેક્ટલી એમ કે છે કે હું પૂર્ણ પુરુષોત્તમ છું, બધું મારામાંથી, મારા ઉપર કોઈ તત્વ નથી. 7મા ચેપ્ટરના 7મા શ્લોકમાં હમણાં આપણે ચર્ચા કરેલી મત પરતરમ નાન્યતમ, કે મારા ઉપર કોઈ શ્રેષ્ઠ તત્વ નથી, ફરીથી ભગવાન અહીં કહે છે. બરાબર. તો આ જે જાણે છે એ મારી પ્રેમ ભક્તિમાં પોરવાઈ જાય છે, કારણ કે ખબર પડી જાય ને કે બધું હવે એનામાંથી તો આવે છે. મટીરિયલ વર્લ્ડ હોય, ગોલોક ધામ હોય, વૈકુંઠ હોય કે કુંઠા, આપણું છે એને કુંઠ લોક કહેવાય, ભૌતિક જગત, ક્યાંય સતત કંઈક ને કંઈક પ્રોબ્લેમ છે, કુંઠ. અને વૈકુંઠ જ્યાં કોઈ કુંઠ નથી, જ્યાં કોઈ પીડા નથી, જ્યાં કોઈ દુઃખ નથી, વૈકુંઠા. આ જે બાજુનું પિક્ચર છે એ શું સૂચવે છે? હરે કૃષ્ણ. આ બાજુનું જે પિક્ચર છે તમારી સામે, ધાર્મિક પટેલજી, એ શું સૂચવે છે? ધાર્મિક પટેલજી પ્લીઝ તમે અનમ્યુટ કરીને બોલો તો. ધાર્મિકજી, ઘણા બધા એન્ડ્રેસ થાય છે. યસ, બધા એન્ડ્રેસ થઈ જવા જોઈએ. તો બહુ ઈઝી છે, 46 પાર્ટિસિપન્ટ છે ને એમાંથી ખાલી 4 એન્ડ્રેસ થાય છે, તો બહુ ઈઝી છે. આપણે લેવલ 1 માં વારંવાર હું સમજાવું છું. આ કન્સેપ્ટ તો આપણો ક્લિયર હોવો જોઈએ, હોવો જોઈએ અને હોવો જ જોઈએ, તો જ આપને ખબર પડશે ને કે ભગવાન કોણ છે. બરાબર. આ પિક્ચર વિશે આપણે જાણતા હોવા જોઈએ. ન જાણતા હોય તો આજે જરૂરથી તમે જાણી લો, ફરીથી જાણી લો, કે આ પિક્ચર ગમે ત્યાં આવે તો તમને ખ્યાલ હોય આ પિક્ચર નું ખૂબ મહત્વ છે. અહમ સર્વસ્ય પ્રભો અહીં ભગવાન બોલે છે, અને આ પિક્ચર એટલા માટે મૂકેલું છે. યસ પુનિતાજી બોલો ને, તમે હેન્ડરેસ રાખજો એટલે હું તમારી પાસે પણ આવું છું, બીજા પાસે. યસ પુનિતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. બોલો બોલો, શું કહેવા? આમાં ચિત્ર એવું કહેવા માંગે છે કે આખા બ્રહ્માંડ નું સર્વસ્વ જે છે એ શ્રી કૃષ્ણ ભગવાન છે. દરેક લોક, કોઈ પણ લોક હોય તો બધાનું સર્વસ્વ, આધિપતિ, બધું જે કઈ છે કૃષ્ણ ભગવાન છે. કોનું પિક્ચર છે? પિક્ચર કૃષ્ણ ભગવાન છે. નહીં, આ જે નીચે છે, પ્રભુજી નીચે કોણ છે? એક મિનિટ. વિષ્ણુ ભગવાન નો છે. કયા વિષ્ણુ ભગવાન છે? મહાવિષ્ણુ. અચ્છા, ચેટ બોક્સમાં ટાઈપ કરો જોઈએ, ગર્ભોદક્ષાય વિષ્ણુ છે, મહાવિષ્ણુ છે, ક્ષીરોદક્ષાય વિષ્ણુ છે. ચલો ફટાફટ ટાઈપ કરો તો. શિરોદક્ષાય પ્રભુ. ક્ષીરોદક્ષાય વિષ્ણુ કોણ બોલે છે? હરે કૃષ્ણ. જલ્પા માતાજી. જલ્પા માતાજી. થોડું ભગવદ ગીતા વાંચો, થોડું રીડિંગ કરો, જરૂરી છે. જલ્પા માતાજી. મહાવિષ્ણુ માંથી અનંત બ્રહ્માંડની ઉત્પત્તિ બતાવે છે. મહાવિષ્ણુ, એક્ઝેક્ટલી. ઘણા બધાના કન્સેપ્ટ ક્લિયર છે. થેન્ક યુ. મહાવિષ્ણુ છે, કારણોદક્ષાય વિષ્ણુ પણ કહેવાય આને. મહાવિષ્ણુ માંથી વિસ્તાર થાય ગર્ભોદક્ષાય વિષ્ણુનો, ગર્ભોદક્ષાય વિષ્ણુ માંથી શિરોદક્ષાય વિષ્ણુનો વિસ્તાર થાય. બરાબર. મહાવિષ્ણુના એક એક રંધ્રોમાંથી એક એક બ્રહ્માંડ ની ઉત્પત્તિ થાય છે. આ જાણવું પડે આપણે. બરાબર છે. આ આપણો આ જે સીધી લીટીમાં કૃષ્ણ ક્યાં આવે છે ને એ આપણને ખ્યાલ હોવો જોઈએ, કે ભગવાન માંથી પેલો વિસ્તાર છે બલરામજી થાય છે, બલરામજી માંથી સંકર્ષણ આવે છે, સંકર્ષણ માંથી ફરીથી સંકર્ષણ આવે છે. You have been signed out because of you are currently signing on another devices. હરે કૃષ્ણ. વિડિયો તો બરાબર દેખાય છે પ્રભુજી. અચ્છા, અવાજ પણ આવે છે. એ ખાલી સ્ક્રીન આવેલી છે ને, બધું બરાબર છે ને? કરી દો તો ચાલશે. આવી ગયો પ્રભુજી. બધું બરાબર છે ને? ઓકે, બરાબર છે. આ એક લિંક 2-3 ને આપેલી હોય ને ત્યારે આ પ્રશ્ન થાય. ઓકે, તો આપણે ચર્ચા કરતા હતા કૃષ્ણજી માંથી પેલો વિસ્તાર બલરામજી થાય, સંકર્ષણ થાય, સંકર્ષણ માંથી ફરીથી સંકર્ષણ, અને એમાંથી જયારે નીચે નીચે આવે તો એમાંથી પેલો જે ભગવાનનો પુરુષ અવતાર થાય છે એ મહાવિષ્ણુ છે. પુરુષ અવતાર મહાવિષ્ણુ. બરાબર. પછી બીજા બધા અવતારો નીચે આવે, લીલા અવતારો, યુગ અવતારો, સત્યાવેશ અવતારો. બરાબર, એ બધા નીચે આવે. ઓકે, તો આ કન્સેપ્ટ ક્લિયર હોવો જ જોઈએ આપણો. અહીંયા ભગવાનનું ઐશ્વર્ય આપણે જોયું. હવે ભગવાનના ભક્તો વિશે શું છે એ 10.9 મચ્ચિત્તા મદગત પ્રાણા બોધ્યંત પરસ્પરમ કથ્યંચ મામ નિત્યમ તુષ્યંતિ ચ રમંતિ ચ. ભગવાન કહે છે કે મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે. અચ્છા, તો ભગવાન એમ કે છે કે મારા ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે, તો આપણને એમ થાય કે ભગવાન આનું કઈ પ્રૂફ છે તમારી પાસે? હું તમને પ્રશ્ન કરી શકું કે તમે કઈ રીતના કહો છો મારા ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે? ભગવાન કે યસ, મદગત પ્રાણા,
કારણ કે એમનું આખું જે જીવન છે ને ભાઈ એ પૂર્ણપણે મારી સેવામાં લાગેલું છે. તેમનું આખું જીવન પૂર્ણપણે મારી સેવામાં લાગેલું છે, બીજું કઈ કરતા જ નથી. બરાબર, આની સાબિતી છે. ભગવાનના ભક્તોના વિચારો ભગવાનમાં લાગેલા છે એની સાબિતી છે કે આખું જીવન કઈ નથી કરતા. પ્રભુપાદજી છે તો સતત ભગવાનની સેવામાં લાગેલા હોય. બરાબર, ઓકે. તો આ લોકોની એક્ટિવિટી કેવી હોય? ઠીક છે, તમારામાં વિચાર મગ્ન છે પ્રભુ, પણ આ બધા કરતા શું હોય છે? શું કરે આ બધા? કઈ કામ કરે, કર્મય તમારા માટે કરે, વિચારે તમારામાં, તો કરે શું? ભગવાન કે છે બોધ્યંત પરસ્પરમ. બોધ્યંત એટલે કે એકાબીજાને બોધ આપે છે. અચ્છા, શેનો બોધ આપે છે? બરાબર, એકાબીજાને શું બોધ આપી રહ્યા છે? ભગવાન કે છે કથયંતશ્ચ મામ, કથયંતશ્ચ મામ, મારી કથા વિશે એકાબીજાને જ્ઞાન આપે છે, એકાબીજા બધા ચર્ચાઓ કરે છે. ઓકે, તમારી કથાની ચર્ચા કરે છે. બોધ્યંત પરસ્પરમ કેટલીક કલાક કરતા? એકાદ કલાક કરે? અડધી કલાક, 2 કલાક, કેટલીક કરે? ભગવાન કે નહીં, નિત્યમ, સતત કરે છે. કથયંતશ્ચ મામ નિત્યમ, સતત કરે છે. બરાબર, મચ્ચિતા, મન પણ એમાં લાગી ગયું. મદગત પ્રાણા, બધી એક્ટિવો પણ એના માટે છે. બધું ન્યોછાવર કરી દીધું. બોધ્યંત પરસ્પરમ, એકાબીજાને બોધ આપે છે. કથયંતશ્ચ મામ, બરાબર, મારી જ કથાઓ કરે છે. અને કેટલી વાર કરે છે? તો ભગવાન કે નિત્યમ, હંમેશા કરે છે. અચ્છા, તો ભગવાન આ લોકોની લાઈફ તો બોરિંગ હશે ને? સતત બસ તમારું નામ ને તમારા ગુણ ને તમારી લાઈફ વિશે સતત ચર્ચા કરવી, તો ભગવાન આ તો બોરિંગ હશે ને? ભગવાન બહાર જો, દુનિયા કેટલી મજા કરી રહી છે અત્યારે. બધા આનંદમાં સ્વિટ્ઝરલેન્ડ ફરવા જાય. 4 વાગે નતો ડોક્ટર ઉઠ્યો, દીપ્તિ 5, તમારું 5:15 હરે ઉઠ્યો કૃષ્ણ. તો મોબાઈલ ઓવર જોઈ ને, મોબાઈલ એટલે એવું થાય. ઓકે, તો ભગવાન તમે દુનિયામાં બહાર જુઓ તો વર્લ્ડ ટૂરમાં બધા છે, મૂવીમાં છે, 5 સ્ટાર હોટેલમાં છે, સ્વિમિંગ પુલમાં છે, ફરે છે. તમારા બધા ભક્તો તો બોરિંગ હશે ને એની લાઈફ તો? ભગવાન કે નહીં, તુષ્યંતી ચ રમંતી ચ, તો બધા પરમ સંતોષ અને પરમ આનંદમાં ડૂબેલા છે. મતલબ આખી દુનિયામાં જેટલા પણ ભોગો છે એ આની સામે તુચ્છ છે. ભગવાન કે છે એક વખત કરો તો ખરી. મચ્ચિતા, મદગત પ્રાણા, બોધ્યંત પરસ્પરમ, કથયંતશ્ચ મામ નિત્યમ, તુષ્યંતી ચ રમંતી ચ. એટલે બધાને પરમ સંતોષ તો જોઈ છે, બધાને પરમ આનંદ પણ જોઈ છે, પણ બાકીની ઉપરની જે 3 લાઈન છે એ ફોલો નથી થતી. મચ્ચિતા નથી થતું, મદગત પ્રાણા નથી થતું, બોધ્યંત પરસ્પરમ નથી થતું, કથયંતશ્ચ મામ નિત્યમ નથી થતું. પણ તુષ્યંતી ચ રમંતી ચ એ બધાને કરવું છે. તો એમને નહીં થાય ને, આગળનું પેલા ફોલો કરવું પડશે. ભગવાન આ એક લાઈન આપે છે કઈ રીતના તુષ્યંતી ચ રમંતી ચ. એટલે 10.8મો ભગવાનનો મહિમા, 10.9મો ભક્તોની હરકત, ભક્તો શું કરે છે. બરાબર, અને હવે 10.10મો શ્લોક આવશે. બરાબર, ઓકે, આ જોઈ લીધું આપણે. વિચારો મારામાં છે, યસ, બધું એ જ છે. ઓકે, હવે કોઈ ભક્ત આ બધું કરતો હોય તો ભગવાન એના જીવનમાં કઈ રીતના એપ્રોચ કરે? ભગવાન શું કરે? ચલો આપણે બધું કરી દીધું, મચ્ચિતા, મદગત પ્રાણા, તો ભગવાન શું કરે એના માટે? તો ભગવાન કે તેસામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ, કે જે મનુષ્યો મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે. દદામી બુદ્ધિ યોગમ, ભગવાન કે હું એને જ્ઞાન આપું છું. તમે એને મામુપયાંતિ, કેવું જ્ઞાન હું આપું છું? તો કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. દદામી બુદ્ધિ યોગમ, હું એમને જ્ઞાન આપું છું. કયું જ્ઞાન આપો ભગવાન તમે? કે એને મામુપયાંતિ, હું એને એવું જ્ઞાન આપીશ ને કે મારી પાસે આવશે. ક્યાં મારી પાસે? ધામમાં જતા રહેશે, ત્યાંથી આવેલા છે. તેથી આ જે જ્ઞાન ભગવદ ગીતાનું છે બધાને મળતું નથી. ઘણા બધા વેદો વાંચી લે, પુરાણો વાંચી લે, બરાબર, અને કહેવાય દિવસ ને રાત વેદો વાંચવામાં વેદાંતી બની જાય, બરાબર, પણ અલ્ટિમેટલી જે ગોલ છે સમજે નહીં. શું કામ ના સમજે? કારણ કે એને સૌથી પહેલા તો આ કરવું પડે. શું કરવું પડે? તેસામ સતત યુક્તાનામ, સતત યુક્ત રહે. શેમાં? કૃષ્ણની સેવામાં છે. ખાલી એટલું તો કે નહીં, ભજતામ પ્રીતિપૂર્વકમ. પાછો એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે ને, પ્રીતિપૂર્વકમ, પ્રેમપૂર્વક ભગવાનની સેવા કરવી જોઈએ. ખાલી મગજના ઘોડા દોડાવીને, વેદો વાંચીને, હું બહુ હોશિયાર છું, હું બહુ જ્ઞાની છું, અને વિચારશે કે નહીં હું ભગવાનના ધામમાં પહોંચી જઈશ, તો ભગવાન કે નહીં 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 નહીં, એમ નહીં થાય ભાઈ. તેસમ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ, તો હું તમને એવો બુદ્ધિ યોગ આપીશ, તો જ આપીશ. આ કન્ડિશન છે. ઘણા બધાને ભગવદ ગીતા નથી સમજાતી, એનું એકમાત્ર કારણ છે કે તેસામ સતત યુક્તાનામ નથી, ભજતામ પ્રીતિપૂર્વકમ નથી, તો એને ભગવદ ગીતા સમજાવવાની નથી. ભજતામ પ્રીતિપૂર્વકમ, પ્રેમપૂર્વક. ઘણા બધા મંદિરે જાય, ઘણા બધા માણસો મંદિરે જાય અને સેવા તો લઈ લે, પણ પછી એમ થાય કરે યાર ક્યાં ફસાઈ ગયા સેવા લઈને, તો આખો દી આ જ કરવાનું છે. પ્રેમપૂર્વક નથી.
પ્રેમપૂર્વક હોવી જોઈએ. અથવા ઘણા બધા મંદિરે આવે, હું જોતો હોય ટેમ્પલે આવે અને આવીને કે પ્રભુજી કઈ સેવા હોય તો આપજો, સેવા હોય તો ખૂબ આનંદ થશે, અમને ભગવાનની સેવા કરવામાં ખૂબ આનંદ થાય. પછી આપણે એમ કે ઓકે સેવા જોઈએ છે, કઈ સેવા આપું? બૂટ ચપ્પલ વાળી સેવા આપું? બહાર ખૂબ ભક્તો આવે છે તો એના બૂટ ચપ્પલ એક કોથળીમાં રાખીને ટીંગાડવાના, આ સેવા આપું? ના ના પ્રભુજી એ નહીં. અચ્છા પ્લેટ ગોઠવવાની છે બધી પ્રસાદની, એ સાફ કરવાની અથવા તો એને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાની, આ સેવા આપીએ? તો કે ના ના પ્રભુજી એ નહીં. અચ્છા તો સફાઈની સેવા? ના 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 એ સેવા નહીં પ્રભુજી. તો કઈ સેવા તમે લેશો? તો કે ભાઈ મને ફૂલની સેવા મળશે ને તો મને ખૂબ આનંદ થશે. ફૂલની પાખડીઓ છૂટી પાડવી હોય એક જગ્યાએ બેઠા બેઠા શાંતિથી, અથવા પ્રસાદનું વિતરણ કરવું હોય તો એ મને કહેજો ને, તો થોડું વિતરણ કરતા કરતા થોડું ટેસ્ટ પણ થઈ જાય ને, બે વાત એમ. તો આની અંદર સ્વાર્થ છે આપણો. આપણે આવી સેવા કરવી ગમતી હોય છે, આમાં આપણે ભગવાનની પ્રીતિને ધ્યાનમાં નથી રાખતા તો ભગવાન આપણને બુદ્ધિ આપતા નથી, દદામી બુદ્ધિ યોગમ થતું નથી. તો ભગવાન છે આ કઈ રીતના કરે છે? જો જ્ઞાન યોગ, કર્મયોગ ને બુદ્ધિ યોગમાં આ જ ફરક છે. જ્ઞાન યોગની અંદર માણસને બધી ખબર હોય છે. જ્ઞાન યોગમાં વેદો વાંચી લે, બધું જાણી લે, અલ્ટિમેટલી એ પણ જાણી લે કે કૃષ્ણ છે, ભગવાન છે, પણ એની માનસિક અટકણો ચાલુ હોય છે સતત, બરાબર? કંઈક ને કંઈક એને શંકા કુશંકાઓ ચાલુ હોય. કર્મયોગની અંદર એને એક પણ ખબર છે કે ધ્યેય કૃષ્ણ છે, પણ ફળો પ્રત્યે એટ્રેક્ટ હોય છે. પણ ભક્તિ યોગ એક એવો છે જેમાં કોઈ ફળ પ્રત્યે એટ્રેક્શન નથી, બધું હું કરીશ મારા કૃષ્ણ માટે કરીશ, એ ભક્તિ યોગ છે. ઓકે, 10.11. હવે ભગવાન શું કરે છે, ભગવાન કઈ રીતના કરે છે? ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે આ. 4 શ્લોક છે ને ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. તો ભગવાન કહે છે તેસામ એવા અનુકંપાર્થ. આ ચેપ્ટરની શરૂઆત થઈ ત્યારે મેં કીધું ને કે હે રાધા ગોવિંદજી તમારી અનુકંપા અમારા ઉપર વરસાવો પ્રભુ, બરાબર? તો ભક્તો ઉપર ભગવાન કહે છે કે હું વિશેષ કૃપા કરું છું, બરાબર? અને એના હૃદયમાં જે નિવાસ કરનારો જ્ઞાનરૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને ભગવાન કે હું દૂર કરું છું. તે સમય અનુકંપાર્થ, મારી વિશેષ અનુકંપા, વિશેષ કૃપાથી મારા ભક્તોના હૃદયમાંથી અજ્ઞાનને હું દૂર કરું છું. એક જ ક્ષણ, અનંત જન્મોના અજ્ઞાન આપણા હૃદયમાં ભરેલા હોય પણ ભગવાન કે એક ક્ષણમાં હું એને દૂર કરી દઉં છું. તમે જો બાજુની બધી ઘટનાઓ છે એને લગતી ઘટનાઓ છે, બધા ફોટાઓ છે. હમણાં હું પૂછું છું, તમારી પાસે આવું છું, કઈ કઈ ઘટનાઓ છે મને કહેજો, બરાબર? દામોદર મહિનો હોય તો બધા ભક્તો છે એ ભગવાનને દીપ બતાવે. તમને ખબર છે દામોદર મહિનો એટલે દિવાળી વાળો જે મહિનો રહ્યો ને એ મહિનો આવે. તો દામોદર મહિનામાં આખો મહિનો બધા ભક્તો મંદિરે જાય અને સાંજે ભગવાનને દીવો બતાવે. સુંદર મજાનું દામોદર અષ્ટકમ ગાય. નમામીશ્વરમ સચ્ચિદાનંદ રૂપમ લસત કુંડલમ ગોકુલે વ્રજમાનમ યશોદાભિયોલુકલાદવમાનમ પરામૃષ્ટમ અત્યંત તો ધૃત્ય ગોપ્યા. પેલો શ્લોક છે એનો. દામોદર અષ્ટકમ અમે રોજ ગાતા, ખૂબ મજા આવે. ખૂબ બધું પતી જાય પછી ભગવાનને દીવો બતાવવાનો, ભગવાન આપણા હૃદયમાંથી અંધકારને દૂર કરે. આખો દામોદર મહિનો ચાલે. કઈ કઈ ઘટના છે આ ત્રણેય? બોલો ચલો. પેલું અને બીજું ઈઝી છે, ત્રીજામાં થોડાક ને કન્ફ્યુઝન હશે. બોલી જાઓ ચલો. પેલું સુખદેવ ગોસ્વામીજી, પરીક્ષિત મહારાજ. ચલો નીચે વાળું બીજું. બીજું બોલો. કપિલ મુનિ, દેવહૂતિ માતાજી, બેલા માતાજી, બરાબર છે. હા બેલા માતાજી. ત્રીજું બોલો. હવે ત્રીજું કોણ કહેશે? પેલું તો હું બોલી ચૈતન્ય મહાપ્રભુ. બોલો બોલો ત્રીજું કયું? હરે ચૈતન્ય મહાપ્રભુ. ચૈતન્ય મહાપ્રભુજી નું કઈ ઘટના છે? કોઈ કે છે? હરે કૃષ્ણ. સુદર્શન રૂપ કરેલું ત્યારે નહીં એ તો જગાઈ જગાઈ આમાં છે નહીં ને, જગાઈ મધાઈ નથી ને, આમાં નથી. કૃષ્ણજીને બાળ લાગે છે ને, બરાબર? આ એ ઘટના છે, બરાબર? એકચ્યુઅલી બધા એમ કે કૃષ્ણજીને બાણ લાગે તરત એના જીવ નીકળી ગયો, એવું કઈ હતું નહીં. ખરેખર તમે શાસ્ત્ર વાંચો તમને ખ્યાલ આવે કે બાણ ખાલી ભગવાનના પગને ટચ કરે છે અને પછી ભગવાન ઉદ્ધવજીને ઘણું બધું જ્ઞાન આપે છે. એ બાણ લાગ્યા પછી તો એ સામે ઉભા છે ઉદ્ધવજી છે, ભગવાન પછી જ્ઞાન આપે છે. ઘણા બધાને એમ થાય ભગવાન તો આપણા જેવા મનુષ્ય હતા, બાણ લાગી ગયું મરી ગયા તરત. નહીં નહીં, એવું કઈ નથી, ભગવાનની લીલા છે. ઘણા બધા એમ કે ભગવાનનો અગ્નિ સંસ્કાર થયો, એવું છે જ નહીં. ક્યાંય તમને જોવા નહીં મળે. ભગવાન સહશરીર જ ધામમાં ગયેલા હતા, વીજળીના ચમકારાની જેમ. તો પેલો જે શ્લોક હતો એ ભગવાનની અચિંત્ય શક્તિ, ગ્રેટનેસ ઓફ કૃષ્ણ,
બીજો જે શ્લોક હતો એ ભક્તો એવું શું કરે છે કે તુષ્યંતી ચ રમંતી ચ થાય છે ભાઈ, આપણે બધાને તુષ્યંતી ચ રમંતી જોઈએ છે, તો શું કરવાનું છે ભગવાને આપણને કહી દીધું છે. ઓકે, અને ત્રીજો ને ચોથો શ્લોક છે ભગવાન આપણને શું આપે છે. તુષ્યંતી ચ રમંતી તો થઈ ગયું, પણ આપણને ભગવાન જ્ઞાન આપે છે. દદામી બુદ્ધિ યોગમ, અને બીજું અજ્ઞાનને દૂર કરે છે. ભગવાન કે હું મારા ભક્તોનું બધું અજ્ઞાનને હું દૂર કરી દઈશ, હું એને એવો બુદ્ધિયોગ આપી દઈશ કે મારા ધામમાં આવી જશે. એટલે 4 શ્લોકની અંદર બધું આવી જાય, સારા સાર કમ્પ્લીટ આખી ભગવદ ગીતા. તો નેક્સ્ટ ટાઈમ આવો તો આ 4 શ્લોકમાંથી જેટલા શ્લોક કંઠસ્થ થાય એ કરવાની કોશિશ કરજો. ભગવાનની વિશેષ કૃપા આપણા ઉપર થશે જો આ 4 શ્લોક આપણને યાદ રહી જાય તો. હજી આપણે થોડુંક લઈ લઈએ અને આપણી પાસે સમય પણ છે. આમ તો આ વિભાગ અહીંયા પૂરો થઈ ગયો છે. બીજા વિભાગમાં બહુ જાજા શ્લોક છે, પેલા વિભાગમાં ખાલી 11 શ્લોક મૂકેલા છે. હવે અર્જુનજી છે 4 શ્લોકો સાંભળી લીધા, ચતુશ્લોકી ગીતા અર્જુનજીએ સાંભળી લીધી, એટલે એના બધા સંશયોનું નિવારણ થઈ ગયું. આમ તો અર્જુનજીને એટલો ડાઉટ નહોતો, પણ યોગ માયામાં મૂકેલા છે, બરાબર. તો હવે એ ભગવાનની સ્તુતિ કરે છે. શું કે છે કે આપ તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો. આપ સનાતન દિવ્ય આદિ પુરુષ અજન્મા મહાનતમ છો, બરાબર. પરમધામ, પરમધામ આપણે જ્યાં જવાનું છે ગોલોક વૃંદાવન ધામ. ભગવાનનું નામ, ભગવાનનું ગુણ, ભગવાનની લીલા, ભગવાનનું રૂપ અને ભગવાનનું ધામમાં કોઈ અંતર નથી, બધું સેમ છે. એટલે તમે જ પરમધામ છો. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન તમે છો. અહમ સર્વસ્ય પ્રભો, હમણાં આગળ જ આપણને કીધું 10.8. 7.7 ભગવાને કહી દીધું મત પરતરમ નાન્યતમ, મારાથી શ્રેષ્ઠ કોઈ તત્વ નથી. બ્રહ્માજી પણ નહીં, શિવજી પણ નહીં, મારાથી શ્રેષ્ઠ કોઈ તત્વ નથી. હું બધાનો આદિ સ્ત્રોત હું છું. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન તમે છો. પરમ પવિત્ર ભગવાન તમે છો. શું કામ ભગવાન? તો કે ભગવાન તમો ગુણ, રજો ગુણ, સત્વ ગુણ થી પર છે, એને કઈ લેવા દેવા જ નથી, ગુણોના માલિક છે. પરમ સત્ય છો ભગવાન તમે, સત્ય પરમ સત્ય ધીમહિ, તમે જ સત્ય છો, બાકી બધું અશાશ્વત છે, તમે એક સત્ય છો. તમે સનાતન છો, બ્રહ્માજી કે છે, બરાબર. તમે સનાતન છો, તમે દિવ્ય છો, તમે આદિ પુરુષ છો. ગોવિંદમ આદિ પુરુષમ તમામ બજાવે. તમે અજન્મા છો, હમણાં આપણે આગળ જોઈ લીધું, તમે મહાનતમ છો. ઓકે, આ કોણ બોલી રહ્યું છે ભાઈ આ બધું? તો કે અર્જુન કે છે. ઓકે, અર્જુન તો ભગવાનનો મિત્ર છે ને, એટલે ક્યારેક દોસ્તીમાં થોડીક ચાપલુસી થઈ જાય. દોસ્તીમાં તો થોડુંક બોલી દે ને, ભગવાન તમે પરમ ધામ છો, તમે પૂર્ણ પુરુષોત્તમ છો, તમે પરમ પવિત્ર છો. અર્જુન કે ના ના ના, હું તમને બીજા રેફરન્સ આપું છું ભાઈ આગળ. ખાલી હું મિત્ર છું એટલે કહું છું એવું નથી, પણ હું તમને એક મોટા મોટા ઋષિઓના રેફરન્સ આપું છું. એટલે અર્જુન હવે આગળ કે છે કે નારદ, અસિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે, અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. એટલે તમારો મિત્ર છું એટલે હું ચાપલુસી કરું છું એવું નથી. એટલે આપણને એમ થાય કે અર્જુન ચાપલુસી કરે છે, એવું પણ નથી. એટલે અર્જુન જ્યાં રેફરન્સ આપી દે છે. જો એટલા સમય પહેલા પણ એને ખબર હતી કે આપણે બધા આવું જ વિચારશું. એક શ્લોકની અંદર એ રેફરન્સ પણ આપી દે છે. જો નારદજી પણ કે છે, નારદજી એટલે કોણ? તો કે મહાન ઋષિઓ જેટલા છે એ બધાના ગુરુ કોણ હતા? જેટલા મહાન ઋષિઓ છે, બરાબર. વ્યાસદેવજી હોય કે ધ્રુવ મહારાજ હોય કે પ્રહલાદ મહારાજ હોય, બધાના ગુરુ જે છે એ નારદજી છે. અસિદ અને દેવલ વ્યાસદેવજી છે, બરાબર. આ બધા મહાન ઋષિઓ છે, તો એનું સમર્થન કરે. એવું નથી કે ભાઈ અર્જુનજી એક જ કહે છે, આ બધા એનું સમર્થન કરી રહ્યા છે. આ બાજુનું પિક્ચર છે કયું છે? આ બાજુ વાળું વિરાટ રૂપ. વિરાટ રૂપ, યસ એક્ઝેક્ટલી. વિશ્વરૂપ. વિશ્વરૂપ દર્શન. કારણ કે આ કે છે ને તમે પરમ સત્ય છો, તમે પરમ ધામ છો, એટલે યસ પરમ બ્રહ્મ, એક્ઝેક્ટલી. ઓકે, તો જો અહીંયા મેં તમને જે સમજાવેલા ને એ બધા જ ગુણો અહીંયા મૂકેલા છે. પરમ ધામ, પવિત્રમ, એ બધાની અંદર આપણે હમણાં ડિટેલમાં જોઈ લીધું. પછી તો કે હે કૃષ્ણ, આપે મને જે કહ્યું છે ને તેને હું સર્વથા સાચું માની સ્વીકારું છું. તો ખૂબ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે ભગવાન જે કહે છે એ બધું હું માની લઉં છું. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણે છે. આપણે હમણાં જોઈ લીધું. દેવો એટલે કે ભાઈ ખૂબ પવિત્ર હોય એ જાણી શકે, તો કે ભગવાન કે ના ના. તો અપવિત્ર હોય એ જાણશે, તો કે ના ના. તો જે ભોગોમાં લિપ્ત છે દેવતાઓ જાણશે, તો ભગવાન કે એ પણ નહીં જાણે. અચ્છા, તો જેને ત્યાગ કરી દીધું છે એ જાણશે, તો ભગવાન કે નહીં, મહર્ષિઓ પણ નથી જાણતા. બરાબર. તો દેવો આવી ગયા, દેવતાઓ આવી ગયા, મહર્ષિઓ આવી ગયા, અસુરો આવી ગયા, બધા આવી ગયા. આપણી તો કોઈ આમાં ઓલી છે જ નહીં, આપણી ગણતરી જ નથી થતી, બરાબર ને. તો ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. ભગવાન જે કે છે, અર્જુન કે હું શબ્દ માનું છું ભગવાન, તમે જે કહો છો ને
શબ્દ છે. એવું નહીં કે હું જજમેન્ટલ છું. ભગવાન તમે જે કીધું ને થોડા ઘણા શ્લોકો બરાબર છે, મને યોગ્ય લાગે છે, પણ અમુકમાં એવું લાગે છે કે તમે થોડુંક વધારે અતિશયોક્તિ મને લાગે છે એમ. નહીં, એવું નહીં. મને શંકા નથી. તમે જે કહો છો ભગવાન એ હું 100% સ્વીકારું છું. આવું જો થાય ને તો જ આપણને ભગવાન પ્રત્યે પ્રેમ થાય. હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, દેવોના દેવ, દેવોના દેવ મહાદેવ. પણ મહાદેવના પણ માલિક કોણ? કૃષ્ણ છે. શાસ્ત્ર જો આપણે વાંચીએ, ઇવન રુદ્ર ગીતામાં શિવજી બહુ ક્લિયરલી લખે છે અને સુંદર મજાની ભગવાનની સ્તુતિ કરે છે. તમે શ્રીમદ ભાગવતમની અંદર કુંતી મહારાણીની સ્તુતિ, ભીષ્મદેવની સ્તુતિ, રુદ્ર ગીતા અને બીજી એક અસુરની પણ સ્તુતિ છે, અસુરનું નામ ભૂલી ગયું, અને એ પણ ખૂબ સુંદર સ્તુતિ કરે છે. આ બધી સ્તુતિ વાંચવાની. નારાયણ કવચ આવે છે, પુરુષ સૂક્ત વાંચે છે, ગજેન્દ્ર જે સ્તુતિ કરે છે, આ બધી સ્પેશિયલ સ્તુતિઓ છે અને ભગવાનને ખૂબ પ્રિય છે. જ્યારે તમે ભગવાનને ઘરે ભોગ લગાડતા હોય ને, ઘણા બધા ભોગ લગાડે છે આમાંથી, તો આપણે બધા શું કરીએ? ભગવાનને ભોગ લગાડી અને પડદો બંધ કરી અને પછી આપણે આપણા કામમાં લાગી જઈએ. ખરેખર એવું ના હોવું જોઈએ. આપણી ઘરે કોઈ ગેસ્ટ આવે છે, કોઈ સ્પેશિયલ વ્યક્તિ આવે છે, તમે વિચાર કરો તમારી ઘરે કોઈ ધારાસભ્ય અથવા MP તમારી ઘરે જમવા માટે આવે છે, તો ટેબલ ઉપર બેઠા છે, તો તમે બાજુમાં આ રીતના ઉભા રહ્યો છો થોડે દૂર. શું કામ? કે ભાઈ એના ડીશમાં કઈ ઘટતું નથી ને, કઈ જોતું તો નથી, બરાબર? તો આપણે ધ્યાન રાખીએ. ભલે ભગવાન ભોગ આપણે તે જોવાનું નથી, બરાબર, પણ આપણે ત્યાં બેસવાનું છે ભગવાનની જે અલ્ટર બંધ કરીને ત્યાં બાજુમાં. એવું નહીં બીજા કામમાં લાગે. અને ત્યારે આપણે શું કરવાનું છે? સુંદર સુંદર જે શ્લોકો છે ને એનું પઠન કરી અને ઠાકોરજીને સંભળાવવાના છે. ભગવાન આજે મેં તમારા માટે આ શ્લોક કંઠસ્થ કરેલો છે, જુઓ ને, તમે સાંભળો ને, તમે જમતા જમતા સાંભળો, બરાબર? પછી ભગવાનને ખૂબ પ્રિય છે પુરુષ સૂક્ત, ભાગવતમની અંદર છે. તો તમે પુરુષ સૂક્ત કુંતી મહારાણી ની જે સ્તુતિ છે, નમો પંકજ નાભાય, નમો પંકજ માલિને, નમો પંકજ નેત્રાય, નમસ્તે પંકજ આંઘ્રયે. તો ભોગ જ્યારે લાગેલો હોય, ઠાકોરજી 10-15 મિનિટ જમતા હોય, તો તમે બીજા કામમાં લાગી જાવ એમ નહીં, તમારે ત્યાં બેસવાનું છે. અથવા હરે કૃષ્ણ મહામંત્રની ધૂન કરવાની, તમે બધા જે ઘરના મેમ્બરો મળીને, અથવા તો શ્રીમદ ભાગવત ગીતાનું એક શ્લોક વાંચવાનો અને બીજા બધાને એનો ભાવાર્થ સમજાવવાનો. આ રીતના ભોગ લાગે. આ ભોગ લગાડવાની સિસ્ટમ છે. એટલે જો ભોગ લગાડતા હોય તો એ લોકો આટલો સુધારો કરજો. દેવોના દેવ મહાદેવ, બરાબર ને? આપણે હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. ભગવાન, તમે તમારી અંતરંગ શક્તિ જાણો. તમને કોઈ ના જાણી શકે, કારણ કે તમે બધાનો સ્ત્રોત છો, તો તમને ક્યાંથી કોઈ જાણશે? અંતરંગ શક્તિ એટલે કે યોગ માયા શક્તિ. ભગવાનની જે યોગ માયા શક્તિથી ભગવાન પોતાને જાણી શકે, આપણે ભગવાનને ના જાણી શકીએ. જેમના વડે આપ સર્વ લોકમાં વ્યાપો છો, તે આપના દેવી ઐશ્વર્ય વિશે કૃપા કરીને મને વિગતવાર કહો ને. ભગવાન કે તને 7મા ચેપ્ટરમાં મેં પરાશક્તિ અપરાશક્તિ તને સમજાવી દીધું. હમણાં મેં તને 10.8માં કીધું અહમ સર્વસ્ય પ્રભવો, બરાબર? તને એ કહી દીધું બધાનું ઉત્પત્તિનું કારણ હું છું ભાઈ. 7.7માં મેં તને એમ કહી દીધું મત પરતરમ નાન્યતમ કિંચિત અસ્તિ ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. અને હજી તું એમ કે છે ભાઈ તને બધું ઐશ્વર્ય તો કહી દીધું, છતાં તારે શું કામ ભાઈ સાંભળવું છે? મામલો શું છે ભાઈ? તો અર્જુન આગળ કે છે કે હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું? હવે કારણ આપે છે. શું કામ ભાઈ? ઐશ્વર્યને જાણવું છે શું કામ અર્જુનને? બરાબર? તો કે છે કે હું તમારું સતત ચિંતન ભગવાન કઈ રીતના કરીશ? તમે તમારું ઐશ્વર્ય મને કહો ને, તો હું તમારું સતત ચિંતન કરી શકું. બીજું શું કારણ છે? તો કે હું તમને જાણી શકું ભગવાન. હું તમને કેવી રીતના જાણી શકું? તમારું ઐશ્વર્ય મને થોડું કહો તો હું તમને તત્વતઃ જાણી શકું અને તમારું સતત ચિંતન કરું. હું તમને સતત યાદ કઈ રીતના કરું? હું તમારા ઐશ્વર્યને જાણતો હોય તો હું તમને સતત યાદ કરું. તમારું ઐશ્વર્ય જોઉં તો તરત એમ થાય કે નહીં, આ મારા કૃષ્ણના કારણે છે. કંઈ પણ હું જોઉં તો તરત મને યાદ આવે કે નહીં, આ તો મારા પ્રભુના કારણે છે. તો ભગવાન તમારું ઐશ્વર્ય મને કહો. તમે આગળ મને કીધું છે પણ થોડું શોર્ટમાં કીધું છે ભગવાન, થોડુંક વિગતવાર સમજાવો ને. અર્જુનજી રિક્વેસ્ટ કરે છે, બરાબર? પરમ યોગી એટલે પરમ યોગી એટલે કે યોગી જ નથી ભગવાન, પણ યોગી એટલે યોગીઓના પણ ઈશ્વર છે. પરમ યોગી, યોગી યુગ, યોગી એટલે જોડાવું. કોની સાથે જોડાવું? ભગવાન જોડાયેલા છે એના ભક્તો સાથે, સતત એના ભક્તો સાથે જોડાયેલા છે, બરાબર? તો ભગવાન તમારું ઐશ્વર્ય મને કહો તો હું તમને સતત યાદ કરી શકું. તમને કયા કયા રૂપો, બરાબર, મને કહો કે હું તમને કયા કયા રૂપોમાં યાદ કરી શકું છું, જાણી શકું છું, બરાબર? તો
હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો ને. ભગવાન તમે આગળ શોર્ટમાં કીધું છે, પણ હવે મને થોડું વિસ્તારથી વર્ણન કરો ને. શું કામ? તો કે હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારે તૃપ્ત નથી થતો. જો આ ખૂબ ઇમ્પોર્ટન્ટ ગુણ છે ભક્તોનો. ભગવાનની લીલા, ભગવાનના ગુણ, ભગવાનના રૂપ, એમાં ક્યારે આપણે તૃપ્ત ના થવા જોઈએ, આપણે બોર ના થવા જોઈએ. તો સમજવું કે નહીં, આપણને ભગવાન પ્રત્યે પ્રેમ છે. તો ભગવાનના ભક્તો ક્યારે તૃપ્ત નથી થતા. ભાગવતમ ચાલુ હોય, ભગવદ ગીતા ચાલુ હોય, ક્યારે તૃપ્ત ના થાય. સતત એમ થાય કે ચાલુ જ રહે, ચાલુ, હજી વધારે સાંભળવું, હજી વધારે સાંભળવું. બરાબર. ઇવન ભૌતિક જગતમાં પણ એવું જ છે. કોઈ પણ આપણે ભોગ કરી લઈએ તો આપણને એમ થાય કે હજી થોડોક ભોગ કરી લઈએ, હજી થોડોક ભોગ કરી લઈએ. પણ ભૌતિક જગતના ભોગ અને આ જે આધ્યાત્મિક જે તૃપ્તિ છે એ બંનેમાં ફરક છે. આમાં ધીમે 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 હેપીનેસ વધતી જ જાય, વધતી જ જાય, વધતી જ જાય. એનો કોઈ દી અંત જ ના આવે. આધ્યાત્મિક હેપીનેસ એવું છે. જ્યારે ઓલામાં ભોગમાં એક સમય એવું થઈ જાય કે બસ હવે બહુ થઈ ગયું, હવે નથી મજા આવતી. બરાબર. તો આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે તૃપ્તિના એક નશા જેવું છે. બરાબર. તો હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારે તૃપ્ત થતો નથી, કેમ કે જેમ હું આપના વિશે સાંભળું છું ને, તેમ આપના શબ્દોરૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા માંગુ છું. જો મને ક્યારે ભગવાન સંતોષ નથી થતો. જ્યારે જ્યારે તમારા વિશે સાંભળું તો મને હજી એમ થાય હજી સાંભળું, હજી સાંભળું, હજી સાંભળું. શ્રીમદ ભાગવતમની અંદર સ્કંદ 1 અધ્યાય 1 પણ સૌનક ઋષિ જે છે એ કહે છે સુત ગોસ્વામીને કે કૃષ્ણ વિશે સાંભળીને અમને ક્યારે સંતુષ્ટિ નથી થતી. તમે બધા સવારે ભાગવતમનો ક્લાસ એટેન્ડ કરતા હશો તો તેમાં આ શ્લોક આઈ થિંક આવી ગયો છે. બરાબર. તો એમાં કે છે ઋષિગણો સુત ગોસ્વામીને કે અમને ક્યારે સંતોષ જ નથી થતો, અમે ચાલુ જ રાખો ભગવાનની લીલાઓને. બરાબર. એટલે અર્જુન જ્યાં એક કારણ આપે છે કે એક તો તમે મને ઐશ્વર્ય કહેશો તો હું તમને યાદ કરી શકું, તમારા વિશે જાણી શકું, અને બીજું મને તૃપ્તિ નથી થતી. અને બીજું આ એક કારણો છે. શું છે? તો એક તો અર્જુન છે, બરાબર, એ ભગવાનને પહેલેથી સ્વીકારી લીધા છે. તમે પૂર્ણ પુરુષોત્તમ છો, તમે પરમધામ છો, એને તો ખબર પડી ગઈ છે. પણ જે સામાન્ય લોકો, હમણાં મેં કીધું કે ઘણા બધા માને છે કે ઈશ્વર છે એ મહાન છે, ઈશ્વર છે એ સર્વોપરી છે, શ્રેષ્ઠ છે, આવું માનવા વાળા માણસો છે. પણ એને તમે પૂછો કે કઈ રીતના શ્રેષ્ઠ છે તો એને ખબર નથી. એટલે સામાન્ય લોકોને ખબર પડે કે ઈશ્વરની વિભૂતિઓ શું છે, એટલે ભગવાનને રિક્વેસ્ટ કરે છે. બીજું જે ભૌતિકવાદીઓ છે, જે મોટા મોટા સાયન્ટિસ્ટો, ડોક્ટરો, એન્જિનિયરો છે, જે પોતાને બધું માને છે, એના માટે પણ ભગવાનને રિક્વેસ્ટ કરે છે ભગવાન થોડુંક કયો તમારા ઐશ્વર્ય વિશે, તો આ લોકોને ખ્યાલ આવે. ત્રીજી વસ્તુ વ્યક્તિગત આત્મસાત માટે અર્જુનજી પોતે જાણવા ઈચ્છે છે કે હું તમને સતત કઈ રીતના યાદ કરીશ ભગવાન, મને પણ થોડું કહો. અને બીજું કે અર્જુનજી કહે છે કે ભાઈ આમાં હું થાકતો જ નથી. બરાબર. તમારું આ જે આસ્વાદન કરવામાં મને ક્યારેય તૃપ્તિ જ નથી થતી. બરાબર. તો પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ હવે અહીંથી શરૂઆત કરે છે. આપણે એક શ્લોક લઈ લઈએ પછી આપણે આગળ આવતીકાલે લઈશું, કારણ કે બધી વિભૂતિઓ એક સાથે ચાલુ થાય એટલે કાલથી ચાલુ કરશું. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલીએ, હવે હું તને મારા ફક્ત મુખ્ય મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારું ઐશ્વર્ય અપાર છે. મુખ્ય મુખ્ય. શું કામ ભાઈ મુખ્ય મુખ્ય? ભગવાન કે જો હું તને મારા બધા ઐશ્વર્યો હું કહું તો મારું ઐશ્વર્ય અપાર છે, તો ભગવદ ગીતાના શ્લોકો અપાર થઈ જશે. હવે અહીંયા 700 શ્લોકની ભગવદ ગીતા છે, એ પણ કળિયુગના માણસોને કહેવાય વાંચવી ખૂબ અઘરી છે, સમજવી ખૂબ અઘરી છે. એમાં પણ એને ખૂબ શંકાઓ, કુશંકાઓ હોય છે. બરાબર ને, પોતપોતાના મન ગણત અર્થઘટનો કરે છે. તો હું તને મારા અપાર ઐશ્વર્યનું જો અર્જુન વર્ણન કરીશ ને તો ભગવદ ગીતાના શ્લોકો પણ અપાર થશે અને એ ખૂબ અઘરું થઈ જશે કળિયુગમાં. એટલે હું તને જે મુખ્ય મુખ્ય છે ને અર્જુન, એ હું તને કહું છું. બરાબર. અહીંયા બાજુનો જે તમે પિક્સ જોવો છો, આ લેવલ 1 માં આપણે લઈએ છીએ. આ બધાનું વર્ણન આવતીકાલે આવશે. આ બધા ભગવાનના ઐશ્વર્યો છે, આ બધી ભગવાનની વિભૂતિઓ છે. તમારી સામે જે ફોટો છે, શિવજી છે, બ્રહ્માજી છે, ઉપર ઘોડો છે, ઉચ્ચેશ્રવા નામનો ઘોડો છે, નારદજી છે, અર્યમા છે, અહીંયા જો હાથમાં યમપાસ લઈને ઊભા છે. બરાબર. સિંહ છે, અર્જુનજી છે, પ્રહલાદ મહારાજ છે, શાર્ક છે, વાસુકી નાગ છે, અનંત શેષ છે, ઐરાવત નામનો હાથી છે, ઇન્દ્ર છે વજ્ર લઈને છે. બરાબર. આ બધા ભગવાનની વિભૂતિઓ છે, એ કાલે આપણે જોઈશું. હે અર્જુન, હું જીવ માત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા છું. હું સમસ્ત જીવોનો આદિ, મધ્ય અને અંત છું. ભગવાને એક શ્લોકમાં બધું કહી દીધું ફરીથી કે અર્જુન તું ઐશ્વર્ય વિશે જાણવા માંગે છો તો હું તને પેલા શોર્ટમાં એક શ્લોકમાં કહી દઉં કે હું પરમાત્મા છું. બરાબર. ઘણા બધા એમ કે મારી છઠ્ઠી ઇન્દ્રિયો તો બહુ પ્રબળ છે ભાઈ, કઈ પણ ખરાબ થાય મને પેલા ખબર પડી જાય. તો એ છઠ્ઠી ઇન્દ્રિય અંદર જે અવાજ આવે છે કોનો છે? કૃષ્ણનો છે.
ઘણી વાર આપણે એમ થાય કે ખરાબ કામ આપણે કરવા જઈ રહ્યા હોય ઘણી વખત ભગવાન અર્જુન ત્રીજા ચેપ્ટરમાં ભગવાનને પૂછે છે કે ઘણી વખત આપણે કઈ પાપ કર્મો નથી કરવા ભગવાન, તો પણ એવું કેમ લાગે છે કે બળજબરીથી પાપ કર્મ કરવા માટે આપણે પ્રેરાતા હોઈએ? ત્યારે ભગવાન એનો જવાબ ત્યાં આપી દે છે. હમણાં એનો જવાબ તમારી પાસેથી હું પૂછું છું, બરાબર? તો ભગવાન અહીંયા પ્રભુપાદજી લખે છે કે જયારે આપણે કોઈ ખરાબ કામ કરવા માટે આગળ વધતા હોય ત્યારે અંદરથી આપણે ગિલ્ટી ફીલ થાય, આપણને એવું થાય કે ભાઈ શું કામ આવું કર્યું મેં, આવું મારે ના કરવું જોઈએ. આ અવાજ કોનો છે? અવાજ પરમાત્માનો છે. એટલે ભગવાન આ ક્લિયરલી કે છે કે જીવોનો આદિ, મધ્ય અને અંત હું છું. આદિ બરાબર, અંત જ નથી, બરાબર? આદિ શરૂઆતે મારી છે, મધ્ય પણ હું છું, અંત પણ હું છું. બ્રહ્માંડમાંથી ઉપરથી નીચે સુધી જેટલા કઈ જીવો છે, પછી બ્રહ્માજી સ્વયં હોય, બરાબર, પ્રથમ જીવાત્મા કે સામાન્ય કીડી હોય, તો એ બધાની અંદર ભગવાન કે હું પ્રવેશ કરું છું. તો આ 10.20 સુધી આપણે અહીંયા રાખીએ અને આવતીકાલે અહીંથી કન્ટિન્યુ કરીશું, કારણ કે હવે બધા ભગવાનના ઐશ્વર્યો કાલથી શરૂઆત થશે. ઓકે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. આપણે બધાએ પાપ નથી કરવા, તો શું કામ પાપમાં પડીએ છીએ? એક એનો મને જવાબ કોઈ આપો અને પછી આપણે જપમાં આપણે આગળ વધીશું. ભગવદ ગીતાના બીજા અધ્યાયમાં અર્જુનજી જે બીજો પ્રશ્ન કરે છે, એક મિનિટ, હું બીજા બધાને મ્યુટ કરી દઉં. જયેન્દ્રજી, પછી તમે મને આન્સર આપો. યસ, હવે તમે અનમ્યુટ કરજો પ્લીઝ. ભગવદ ગીતાના બીજા અધ્યાયમાં અર્જુનજી જયારે બીજો પ્રશ્ન પૂછે છે, એમાં એ કહે છે કે શા માટે આપણે બળજબરીથી આમાં ભરાઈ નથી ઈચ્છતા તેમ છતાં કરે, પણ એનું કારણ એમને મોહ દેખાડ્યું છે. એટલે આપણને મોહ થઈ જાય છે, મોહ થી પછી ક્રોધ આવે છે, એને કારણે આપણે આ જબરદસ્તી કાર્ય કરતા હોઈએ છીએ. હરે કૃષ્ણ. હજી કોઈને કઈ પ્રકાશ પાડવો છે? થોડું ક્લેરિફાઈ કરવું છે કોઈને? અષ્ટપ્રહરી લીલા કહેવાય. અષ્ટપ્રહરી લીલા નહીં, ભગવાનની લીલાની વાત નથી થતી ને માતાજી. આપણે બધા પાપ કર્મ શું કામ કરવા? ખૂબ ભગવદ ગીતાનું જ્ઞાન છે આપણને, ઘણું બધું ભગવાનને સમજીએ છીએ, છતાં આપણાથી અમુક પાપો થઈ જાય છે. એ હું એનો પ્રશ્ન પૂછતો હતો. ત્રીજા ચેપ્ટરમાં છે એકચ્યુઅલી. ત્રીજા અધ્યાયના 36મા શ્લોકમાં આઈ થિંક અર્જુનજી પૂછે છે, લગભગ શ્લોક નંબર ખોટો ન હોય તો 3.36 આઈ થિંક. બોલો બોલો, ચલો. મંદ બુદ્ધિના લીધે. મંદ બુદ્ધિ. ઓકે. પ્રકૃતિ ગુણ કર્માણી. ગુણ કર્માણી. ઓકે. પર્ટિક્યુલર વર્ડ ભગવાન વાપરે છે, એક જ શબ્દ. પ્રભુજી, પ્રકૃતિના 3 ગુણોને કારણે એક જ શબ્દ ભગવાન કહે છે. યસ, 36મો શ્લોક જ છે, 3.36. અથ કેન પ્રયુક્તો અયમ પાપમ ચરતિ પુરુષ અનિચ્છનપી વાસણેય બલાદિવ નિયોજિતઃ. કે અર્જુન કે છે, હે વૃષણી વંશી, જાણે કે બળજબરીથી પરોવેલા હોય તેમ મનુષ્ય ઈચ્છતો ના હોય તો પણ પાપ કર્મમાં સાથી પ્રેરાય છે. જિજ્ઞેશ દરબારજી, તમને આવડવો જોઈએ આ પ્રશ્ન.